जगत परम हितकारी जय हो। सदियों पहला थी ये महाभारत नी लोकप्रियता है। सागरो ओणंग्या एम कहिए तो पण खोटू नथी, कारण के तुर्कस्तान, कंबोडिया, ग्रीस जेवा देशों मा महाभारत ना पाठ थता एना पोतानी स्थानिक भाषा मा भाषांतरो पण थयेला छे। आवु महाभारत के जेमा वेदव्यास पोते ज लखे छे के धर्मे अर्थे च कामे च मोक्षे च भरतर शभ यद इह अस्ति तद अन्यत्र यन्ने हास्ति न तत् क्वचित। धर्मना विषयमा अर्थ एटले के द्रव्य पैदा करवाना विषयमा, काम एटले के मनोरथो पूर्ण करवाना विषयमा अने मोक्षना विषयमा, आ चार विषयमां महाभारतमां जे लख्युं छे ए ज दुनियामां आपणने जोवा मळशे। अने जो महाभारतमां ए न होय ते तमने दुनियामां पण जोवा नहीं मळे। आम एक विश्वकोश एन्साइक्लोपीडिया कही शकाय एवं आ महाभारत ए वेदव्यासे पोते लख्युं छे। अने ए महाभारतना भीष्म पर्वमां आ भगवद गीता ने एमणे पोते मूकी छे। जे मुमरा उपरनो दीवो ए घरमां अने फळियामां बंने जग्याए प्रकाश आपे एम आ भगवद गीता रूपी दीवो ए एवी रीते महाभारतमां वेद व्यासे मूक्यो छे के आपणुं अध्यात्म अने आपणो व्यवहार, आपणो योग अने आपणुं क्षेम, आपणी मुक्ति अने आपणी भुक्ति आ बंने ने अजवाळे एवो आ धर्म ग्रंथ छे। महाभारत के जेनी अंदर आ भगवद गीता समायेली छे ए महाभारत आपणे सौ जाणीए छे के 18 अक्षोहिणी सेना वच्चे 18 दिवस सुधी चालेला युद्धनी कथा, 18 पर्व एटले के 18 प्रकरणोमां समावीने बेठेलू छे। भगवद गीता नी पारायणनो प्रारंभ करिए ते पहला ए भगवद गीता रूपी फळ जे वृक्ष ऊपर ए लटकी रह्यु छे महाभारत नो थोड़ा आपणे विचार करीशु तो आपणने ए भगवद गीता नो संदेश उपदेश ए विशेष समझाशे। तो महाभारत 18 अक्षोहिणी सेना वच्चे 18 दिवस सुधी जे युद्ध चाल्यु एनी कथा 18 पर्व એટલે કે 18 પ્રકરણોમાં આપણને સંભળાવે છે। મહાભારતનું યુદ્ધ જેનાથી આપણે બધા જ પરિચિત છીએ કે યુદ્ધ નિવારવા માટે કૃષ્ણ ભગવાને ઘણા બધા પ્રયત્નો કરેલા, પરંતુ અમુક એવી માનવીય ભૂલોને લીધે એ મહાભારતનું યુદ્ધ એ આવી પડેલું છે। એક ભૂલ એની અંદર વિદ્વાનો કહે છે કે દ્રૌપદીએ કરેલા વાણી વિવેકના અભાવની છે। બીજી ભૂલ છે એ દુર્યોધનના લોભની છે। ત્રીજી છે પાંડવોની વ્યસન એટલે કે જુગાર રમવાની પ્રકૃતિ, અને ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ બાળ સંસ્કાર પ્રત્યે દાખવેલી ઉદાસીનતા। આ પાંચ વ્યક્તિઓની ચાર ભૂલોને લીધે મહાભારત યુગું થયું છે। આપણે ઘણી વાર પ્રસંગ સાંભળ્યો હશે કે જયારે પાંડવોએ સરસ મહેલ બનાવ્યો અને મહેલમાં રચના એવી હતી કે જ્યાં જળ હોય ત્યાં સ્થળ દેખાય, સ્થળ હોય ત્યાં જળ દેખાય, અને આવો અદભુત કલા કારીગીરી વાળો જયારે મહેલ બન્યો તે વખતે બધાને પોતે જોવા માટે આમંત્રણ આપ્યું। માણસની આમે પ્રકૃતિ હોય છે કે પોતાની પાસે જે હોય કે જ્યાં સુધી બીજાને બતાવે નહીં એની વાત બીજાને કરે નહીં ત્યાં સુધી એને ખાધેલું પસતું નથી। જો નવા જોડા લઈ આવ્યો હોય તો બજારમાં કામ વગરના બે આંટા મારી આવશે, લોકોને ખબર પડી જાય કે મારી જોડે નવા બૂટ આવ્યા છે, નવી ગાડી કે નવી મોટરસાયકલ કોઈ લાવ્યું હોય
તો સોસાયટીની અંદર ચકલું ન ફરકતું હોય તો શરૂઆતનું અઠવાડિયું તો હોર્ન મારતો મારતો દાખલ થાય, એ ખબર પડવી જોઈએ કે આપણી જોડે આ વસ્તુ આવી છે. ઘરમાં કઈ નવું ટીવી લાવે તો શરૂઆતનું અઠવાડિયું તો પડોશીને હમણાં એટલો વોલ્યુમ રાખે, કારણ કે એને ખબર પાડવી છે કે ભાઈ મારા ઘરમાં હવે આ નવી વસ્તુ આવી છે. તો આ માણસની એક પ્રકૃતિ છે કે આપણી પાસે જે હોય એ જ્યાં સુધી બીજાને આપણે બતાવીએ નહીં, એની વાત બીજાને કરીએ ને ત્યાં સુધી ખાધેલું પચે નહીં. કે પાંડવે આવો સરસ મહેલ બનાવ્યો હતો એટલે દુર્યોધનને આપણે કહ્યું ભાઈ તું આવજે અમારે ત્યાં, અને ઉપડ્યો એટલા માટે ઉપડ્યો એને હશે કે આના કરતા આપણે હારો બનાવીએ છીએ. એટલે એ પોતે ત્યાં આગળ ગયો અને જોયું કે શરૂઆતમાં પેસતા જ પાણી હતું. એને થયું કે આ પ્રવેશ દ્વારમાં જ પાણી રખાતું હશે કોઈ દાડો, આ કેવી પ્રકારનો મહેલ બનાવ્યો છે. એટલે પાણીમાં પોતાના કપડાં પલળે નહીં એના માટે એને સેજ કપડાં ઊંચા લીધા, પણ ત્યાં તો હકીકતમાં જમી નથી, પાણી હતું જ નહીં. એટલે પોતે ગોઠો પડ્યો અને થોડે આગળ ગયો અને એ વખતે એણે જોયું કે અહીંયા તો સીધે સીધી જમીન છે, ચાલીને બીજા ઓરડામાં જતા રહીએ, પણ જેવો ત્યાં ગયો પાણી હતું ભફાકડીને પડ્યો હેઠો. અને એ જોઈને દ્રૌપદી પોતે જરૂખામાં ઉભા થઈ હસ્યા, પણ એ ખંદુ હાસ્ય હતું, બીજાની ઠેકડી મશ્કરી એમાં હતી. અને હસ્યા એટલું નહીં, પાછા બોલ્યા કે આંધળાના તો આંધળા જ હોય ને, અને આ જે એમના મોંમાંથી શબ્દ નીકળ્યો એને દુર્યોધનનું અયુ વિંધી નાખ્યું. અને એણે મનની અંદર એ વખતે ગાંઠ વાળી કે મને હવે આંધળો કહીને અપમાનિત કરનાર એ દ્રૌપદીને જો હું અપમાનિત ન કરું તો મારું નામ દુર્યોધન નહીં. તો એક આ વાણી વિવેક થોડોક ચુકાયો એને લીધે એ આ મહાભારતના યુદ્ધની નોબતો વાગી છે. તો આપણને ભગવદ્ ગીતા સમજાવે છે કે જ્યારે જ્યારે વ્યક્તિ વાણી વિવેક ચૂકશે ત્યારે એના ઘરની અંદર મહાભારત ઉભું થવાનું છે, એને નહીં અટકાવી શકાય. તો આપણે ધ્યાન રાખવું પડે કે આપણને જ્યાં વાણી મળી છે એનો યોગ્ય અને નમ્રતાથી ઉપયોગ કરીએ. વાણી આપણને મળેલું વરદાન છે, કોઈને વાણી આપી નથી ભગવાને. પશુઓ અવાજ કાઢી શકે પણ બોલી ના શકે, કૂતરો ભસી શકે પણ આપણી જેમ બોલી નથી શકતો, ગાય ભાંભરી શકે પણ આપણી જેમ બોલી ન શકે, એ પોતાના વિચારો બીજાની આગળ રજૂ ન કરી શકે, ગધેડું ભૂંકી શકે અવાજ થાય એનાથી પણ એ બોલાતું નથી. તો આપણને એકલાને જ મનુષ્યને જ આ વાણીનું વરદાન ભગવાને આપ્યું છે. તો એ વેડફાઈ નહીં, એના માટેની તકેદારી માણસે રાખવી જોઈએ. જો ન રહે એના ઘરની અંદર એના જીવનની અંદર ત્યાં સંઘર્ષ ઉભો થાય છે, મહાભારત ઉભું થાય છે. એટલે યોગીજી મહારાજ પોતે કહેતા કે વાણી વાપરવી તે ઘીની જેમ વાપરવી પણ પાણીની જેમ ન વાપરવી. પાણીનો નળ ખુલ્લો રહી ગયેલો ઘણી વાર આપણે જોયું હોય, પણ ઘીનું નારચું ખુલ્લું રહી ગયેલું જોયું ક્યાંય તમે? ઘી તો ઢોળાઈ ગયું હોય તો એ લોકો લોટ નાખીને લઈ લે, ભાઈ મોણ નાખવા કામમાં આવશે, એ બગડવા ના દે બે ટીપા પણ. અને પાણી તો કેટલું રેલમ છેલ થતું હોય. તો યોગીજી માર્ગ કહેતા કે જેમ આપણે ઘી છે એને બરાબર યોગ્ય રીતે વાપરીએ છીએ, વાણીને પણ પાણીની જેમ નહીં પણ ઘીની જેમ વાપરી, સત્ય હિત અને પ્રિય આવું વચન યોગીજી માર્ગ આપણે બોલવું કે બીજાને ગમે તેવું, બીજાને રૂચે તેવું, બીજાનું સ્વમાન સન્માન સચવાય એવું જો બોલાય તો મહાભારત ઉભું ના થાય. પણ દ્રૌપદીએ પોતે આ એક વાણી વિવેક ચૂક્યા અને એમાંથી આ મહાભારતના બીજ એ રોપાયા. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં લખ્યું કે પુરુષ માત્રમાં અર્જુન અને રામચંદ્રજી જેવા કોઈ પુરુષ નહીં, અને સ્ત્રી માત્રમાં દ્રૌપદી અને સીતાજી જેવી કોઈ સ્ત્રી નહીં, પણ એકના વચને મહાભારત થયું, એકના વચને રામાયણ થયું. તો વાણી વિવેક એ જયારે જીવનમાંથી ચુકાય છે ત્યારે આવા પ્રશ્નો ઉભા થાય છે, ત્યાં ભગવદ્ ગીતાની પૂર્વ ભૂમિકા સમજાવે છે. અને દ્રૌપદીના આવા વાણી વિવેકના અભાવથી, દ્રૌપદીના આ અવિવેકથી દુર્યોધનને ચટકી લાગી અને પછી એને દ્યુત સભાનું આયોજન કરી અને એની અંદર જુગાર રમવાનું આમંત્રણ પાંડવોને આપ્યું.
અને એ વખતે પાંડવો દ્વારા બીજી ભૂલ થઈ કે લોકો આ જુગાર રમવા ઉપડ્યા. હકીકતની અંદર આમંત્રણ ભલે અપાયું હોય પણ એ લોકોએ વિવેક દાખવવો જોઈતો હતો કે ભાઈ આ વ્યસન જીવનમાં રાખવું જોઈએ નહીં. પણ એ જુગાર પોતે રમ્યા અને એની અંદર પોતાના રાજ્ય અને પત્ની સહિત બધું હારી બેઠા. તો આપણને ભગવદ્ ગીતાની આ પૂર્વ વિવેકા સમજાવે છે કે જીવનમાં જયારે કોઈ પણ પ્રકારનું વ્યસન આવશે ત્યારે પણ આપણા કુટુંબમાં અને ઘરમાં મહાભારત ઉભું કર્યા વગર રહેશે નહીં. આજે દુનિયાની અંદર આપણે જોઈએ છે કે જેના જેના જીવનની અંદર નાના મોટા કંઈક વ્યસનો આવે છે તેના કુટુંબની અંદર કેટલી મોટી હોનારતો સર્જાય છે, એના જીવનની અંદર કેવા પ્રશ્નો ઉભા થાય છે. ભારતની અંદર આજે દર કલાકે 82 વ્યક્તિઓની ઠાકડી એ બીડી અને સિગરેટ કાઢે છે. બીડી ખાવા પીવાથી, તમાકુ ખાવાથી દર કલાકે 82 વ્યક્તિઓ પોતે મૃત્યુ પામે છે. દર કલાકે 82 મૃત્યુ પામે છે એટલે દર કલાકે ઓછામાં ઓછી 41 સ્ત્રીઓ તો વિધવા થતી હશે કે નહીં. એટલે કે દર કલાકે ઓછામાં ઓછા 40-50 સંતાનો તો બાપ વગરના થતા હશે કે નહીં. હવે કુટુંબનો પછી તમે વિચાર કરો શું પરિસ્થિતિ થાય. તો જુઓ, જીવનની અંદર કોઈ પણ પ્રકારનું વ્યસન આવે છે ત્યારે એ કુટુંબની અંદર અને ઘરની અંદર મહાભારત ખડું થાય છે. મહાભારત એટલે કોઈ મેદાનની અંદર હથિયારોથી થતી લડાઈની જ વાત નથી, પરંતુ મહાભારત એટલે પ્રશ્ન, મહાભારત એટલે કકળાટ, મહાભારત એટલે કજીઓ, મહાભારત એટલે નુકસાની. તો એ બધું આ વ્યસનોને લીધે આજે કેટલું બધું થતું હોય છે. તો આ ભૂલ પાંડવોએ પોતે કરી અને એ પોતે આ મહાભારતને ઢસડી લાવ્યા. ત્રીજી વસ્તુ આપણને એ દેખાય છે કે જ્યારે દ્યુત સભાની અંદર પાંડવો જુગારમાં બધું હારી ગયા અને એ વખતે 12 વર્ષનો વનવાસ અને ત્યાર પછી 1 વર્ષ અજ્ઞાતવાસ, આમ 13 વર્ષનો વનવાસ પૂરો પાંડવોએ કરવાનો અને એમાં 1 વર્ષના અજ્ઞાતવાસમાં જો એ ઓળખાઈ જાય કે આ પાંડવો છે તો વળી પાછો બીજો 12 વર્ષનો વનવાસ. તો આ રીતની આખી શરત હતી. પરંતુ 12 વર્ષના વનવાસ અને 1 વર્ષના અજ્ઞાતવાસને પાંડવોએ સંપૂર્ણપણે પૂરો કર્યો. 1 વર્ષના અજ્ઞાતવાસ દરમિયાન પણ એ કળી ના શકાય કે આ પાંડવો છે કે અહીંયા રહેશે. અને 13 વર્ષ પછી જયારે પરત આવ્યા ત્યારે શરત મુજબ પાંડવોને એમનું રાજ્ય એ દુર્યોધને પાછું આપવાનું હતું. પરંતુ એ વખતે પોતે દુર્યોધનનો લોભ હઠીલો થયો એમનો અને એને કહી દીધું કે તમને તમારું રાજ્ય પાછું આપવામાં આવશે નહીં. શરત પ્રમાણે પાછું આપવું જોઈતું હતું પણ ના પાડી. છેવટે કૃષ્ણ ભગવાને કહ્યું કે ભાઈ આખું રાજ્ય નહીં તો વાંધો નહીં, પણ તમે 5 ભાઈઓનું 1-1 ગામ, એ બી 5 ગામ એમને આપી દો તો એ લોકો તમારી પાસેથી હવે રાજ્ય માગશે નહીં. ત્યારે પણ દુર્યોધન શું બોલ્યા કે યાવદ્ધી સુચ્યા શિક્ષણયા વિદ્યદ અગ્રેણ માધવ તાવદ અપી અપરિત્યાજ્યમ ભૂમેર્ન પાંડવાન પ્રતિ, સોયની અણી ઉપર ટકે એટલી જમીન યુદ્ધ વગર પાંડવોને આપવાનો નથી. આટલો બધો લોક રાખવાની ક્યાં જરૂર છે? આખા રાજ્યમાંથી 5 ગામ આપી દીધા હોત તો એમાં શું લૂંટાઈ જવાનું હતું? લ્યો, કાન ખજૂરાનો એક પગ તૂટ્યો તો શું, રહ્યો તો શું? કાન ખજૂરાને એક પગમાં ફ્રેક્ચર થાય કે ચાલવાનું અટકે એને, એની પાસે સેંકડો પગ હોય છે. એમ હસ્તિનાપુરની અંદર 1000 ગામડા હતા, એમાંથી 5 ગામ ઓછા થયા હોત તો દુર્યોધનને ક્યાં કાચી ખીચડી ખાવાની હતી? એ ક્યાં પાયમાલ થઈ જવાનો હતો? પણ જે લોભ મૂકી શક્યો નહીં અને એને નનૈયો ભણ્યો કે હું સોયની અણી ઉપર ટકે એટલી જમીન પણ આપીશ નહીં. તો જ્યારે વ્યક્તિના જીવનમાં લોભ આવે છે ત્યારે એના જીવનની અંદર એ મહાભારત સર્જાય છે. દ્રવ્યની જરૂરિયાત છે, જરૂર પૂરતું દ્રવ્ય આપણે કમાવવું પણ જોઈએ, પરંતુ એ જ્યારે દ્રવ્યની જરૂરિયાત આસક્તિમાં પરિણમે અને માણસ લોભવશ થઈ જાય ત્યારે એના જીવનની અંદર આ સંઘર્ષ અને યુદ્ધ ઉભા થતા હોય છે. 1980-1988 સુધી 8 વર્ષ ઈરાન અને ઈરાક આ બંને દેશોની સરહદો એ સતત સળગતી રહી.
એની અંદર 500 અબજ ડોલર નું નુકસાન થયું અને 10 લાખ સૈનિકોના મૃત્યુ થયા. એનું કારણ શું? કે બંને દેશોના જે શાસકો હતા એના મનની અંદર જાગેલો લોભ. કોઈ બે દેશ ઈરાન અને ઈરાકમાં કઈ ખાવાનું ખૂટી નહોતું ગયું, લોકોને પહેરવા પૂરતા કપડા નહોતા એવું પણ નહોતું, લોકોને રહેવા માટે મકાનો નહોતા એમ પણ નહોતું. બંને દેશો પાસે પૂરતી સંપત્તિ હતી, તેમ છતાં એકબીજા દેશના તેલના કુવા એ હડપ કરી લેવાનો લોભ એ બંને દેશોના શાસકોના મનમાં જાગ્યો કે આના તેલના કુવામાં આપણે આપણા ભજીયા ચડવા છે, ભાઈ તમારા તેલના કુવામાં ધુબાકા મારો કોણ ના પાડે તમે. પણ આ લોભને લીધે 8 વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું અને 500 અબજ ડોલર એની અંદર ખર્ચ્યા, 10 લાખ માણસો હોમાયા. તો મહાભારત ઉભું થયું કે ના થયું? તો જો જીવનની અંદર જયારે પણ માણસ લોભવશ થાય છે ત્યારે હંમેશા એ નુકસાનીનો ધંધો છે, એના જીવનની અંદર મહાભારત ઉભું થશે. તો આ ત્રીજી ભૂલ જે દુર્યોધને પોતે કરી અને એણે પોતે આ પ્રકારે ના પાડી દીધી, અને એ વખતે પછી મહાભારત યુદ્ધ એ અનિવાર્ય થઈ પડ્યું કે ચાલો 5 ગામ પણ દુર્યોધન આપવા માટે તૈયાર નથી. અને તે સમયની અંદર આ મહાભારતના યુદ્ધનો પ્રાદુર્ભાવ થયો. તો આ ત્રીજી ભૂલ થઈ. અને ચોથી ભૂલ ધૃતરાષ્ટ્રને ગાંધારીય કરી. એ બંને પોતાના સંતાનો એને સંસ્કાર આપવા પ્રત્યે તદ્દન ઉદાસીન રહ્યા છે. એ લોકોને નાનપણથી ખબર હતી કે એમના સંતાનો જે રીતે વર્તી રહ્યા છે એ યોગ્ય નથી. પણ કોઈ દિવસ એ ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ પોતાના સંતાનોને સદગુણો બાપજુ વાળવા માટે કે સંસ્કાર આપવા બાબતે લક્ષ્ય આપ્યું નહીં. જયારે ભીમને ઝેરના લાડવા ખાઈને મારી નાખવાનો પ્રયત્ન થયો ત્યારે પણ પોતાના દીકરાને વાર્યા નહીં. લાક્ષાગૃહમાં જયારે બાળી નાખવાના પ્રયત્નો પાંડવોના થયા ત્યારે પણ એને પોતાના સંતાનોને વાર્યા નહીં. નદીની અંદર ડુબાડીને જયારે પ્રયત્ન કરવામાં આવ્યો ભીમ વગેરે મારવાનો ત્યારે પણ ધૃતરાષ્ટ્ર ગાંધારીએ પોતાના દીકરાઓને વાર્યા નથી. અને એને પરિણામે પોતાના 100 દીકરાઓ એ પોતે આ મહાભારતને યુદ્ધને ખેંચી લાવ્યા. તો મા બાપ જયારે પોતાના સંતાનોને સંસ્કાર આપવા પ્રત્યે ઉદાસીનતા સેવે છે ત્યારે એના ઘરની અંદર મહાભારત ઉભું થાય છે. ત્યાં ભગવદ્ ગીતાની પૂર્વભૂમિકા આપણને સમજાવે છે કે માતા પિતા એ પોતાના સંતાનોને બધું જ આપે પણ જો આ સંસ્કાર નથી આપતા તો એના જીવનની અંદર એ પ્રશ્ન ઉભો થાય છે. એક બાપને એવી ઈચ્છા આવી કે હું મારા દીકરાના વારસાની અંદર એકાદ બે ગાડીઓ આપતો જ એટલે ચિંતા નહીં એને. તે શું એકાદ બે ગાડીની વાત કરવાની? પોતાના એક એક દીકરાઓને સોનાના રથ ફરવા આપ્યા હતા ધૃતરાષ્ટ્ર. એક બાપને એવી ઈચ્છા આવી કે હું મારા દીકરા માટે એકાદ બે માળનો બંગલો કરતો જ ને વારસા મૂકે એટલે છોકરાને ચિંતા નહીં. શું એકાદ બે માળના બંગલાની વાત કરવાની? અરે મહેલોના મહેલો રહેવા માટે પોતાના દીકરાઓને આપ્યા હતા ધૃતરાષ્ટ્ર. એક બાપને એવા વિચાર હોય તું મારા દીકરા માટે 25-50 વીઘા જમીન મૂકતો જો પાછળ એટલે છોકરાને પછી કોઈ ચિંતા નહીં. શું 25-50 વીઘા જમીનની વાત કરો છો? આખું મોટું હસ્તિનાપુરનું રાજ્ય પોતાના દીકરાઓને ધૃતરાષ્ટ્રે આપેલું. આપણને એવી ઈચ્છા હોય કે 25-50 કરોડનું બેંક લાખનું બેંક બેલેન્સ મૂકી દઈએ છોકરા પાછળ એટલે એને આખી જિંદગી ચિંતા નહીં. તો શું 25-50 લાખના બેંક બેલેન્સની વાત કરવાની? કેટલી સંપત્તિ પોતાના દીકરાના વારસાની અંદર ધૃતરાષ્ટ્રે આપી પણ એક વસ્તુ આપવાની રહી ગઈ સંસ્કાર. અને એને પરિણામે 100 દીકરા હોવા છતાં ધૃતરાષ્ટ્રને ગાંધારીને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. પોતાના સંતાનોને સંસ્કાર ન આપવા બાબતે 5000 વર્ષ પહેલા એક ધૃતરાષ્ટ્રને ગાંધારી રડ્યા હતા. આજે જો તમે નીકળો તો એક એક સોસાયટી ઓછામાં ઓછા 5-5 ધૃતરાષ્ટ્ર 5-5 ગાંધારી આના લીધે રડે છે. બોલો, પોતાના દીકરાઓને સારી સ્કૂલોમાં એડમિશન અપાયા, પોતાના દીકરાઓને ઇન્ટરનેટ લાવી આપ્યા, મોટરસાયકલ લાવી આપી, ગાડીઓ લાવી આપી, એને સારા કપડા લાવી આપ્યા, પણ આ બાબતે જો ધ્યાન નથી રાખ્યું તો આજે કેટલાય ધૃતરાષ્ટ્રને ગાંધારીઓ કોર્ટના દરવાજે ઉભા પોતાના છોકરાઓ પાસેથી ભરણ પોષણના ખર્ચા લે. કેમ આવી નોબતો આવી? કેમ ઘરમાં મહાભારત ઉભા થયા? મુંબઈની અંદર મલબાર હિલ વિસ્તાર છે, તે વિસ્તારની અંદર એક ભાઈનો 4 હોલ
એટલે કે 4 BHK નો આખો ફ્લેટ હતો. ત્યાં આગળ નહીં તો 4000 સ્ક્વેર ફૂટ નો એક ફ્લેટ, ત્યાં 1 સ્ક્વેર ફૂટ ની કિંમત 1 લાખ રૂપિયા છે. 1 સ્ક્વેર ફૂટ જમીન ખરીદી તો અહીંયા તમારે જેમ વીઘામ ભાવ ચાલુ ત્યાં નથી મુંબઈમાં, ત્યાં આગળ 1 સ્ક્વેર ફૂટ જમીન નો ભાવ 1 લાખ રૂપિયા છે આ મલબાર હિલ એરિયા. ત્યાં આગળ 4000 સ્ક્વેર ફૂટ ની અંદર ફસાયેલો ફ્લેટ, રહેનારા 4 જણા, પતિ પત્ની 2 દીકરા. હમણાં વર્ષ દાડા પહેલા એ બાપે પોતાના 2 દીકરાઓને ઉડાડી દીધા ગોળીથી. છોકરા ગયા ઉપર છે, બાપ જેલમાં ગયો, ફ્લેટ એમને એમ પડે તો લેવો એટલે લઈ આવજો જાઓ. આ દશા આવી. હવે જે છોકરાને 20 વર્ષની ઉંમરે કોઈ બાપે ઉડાડી દે, એ છોકરાને જન્મ થયો ત્યારે પેન્ડા નહીં વેચ્યા એને, એ છોકરાને ચાલો જન્મદિવસ આવ્યો ત્યારે કેક નહીં કાપી હોય, એ છોકરાને બીજા જન્મદિવસ એને ઘરેણું લાવી આવ્યું હશે, ત્રીજા જન્મદિવસે કે સાયકલ લાવી આપી હશે, તારી પતંગ દેવા લાવી આપે તો આ બધું. પણ કેમ આ દશા આવી? તો જો આ બાબત એટલે પ્રમુખ સ્વામી મહારાજ પોતે કહેતા કે જો તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો સંપત્તિ અને સંતતિ બંને ગુમાવાનો વારો આવશે. અને આ મહાભારત ઉભું થશે તો આ ધૃતરાષ્ટ્ર અને ગાંધારી એમણે પોતે આ પ્રકારની એક આ ભૂલ કરી અને પોતાના સંતાનોના સંસ્કાર બાબતે દુર્લક્ષ સેવી અને આ દશા એમના જીવનમાં આવી છે. તો આ પ્રકારે આ 4 ભૂલો એમાંની એકાદ ભૂલ પણ જો માણસ કરશે તો એ મહાભારતને પોતાના કુટુંબમાં જીવનમાં આવતું રોકી નહીં શકે, એ આ ભગવદ્ ગીતા આપણને સમજાવે છે. તો એનું આપણે ધ્યાન રાખવું ઘટે કે આપણે અત્યારથી જ સંતાનોના સંસ્કાર બાબતે એવા જાગ્રત રહીએ, એને સત્સંગના માર્ગે વાળવા બાબતે આપણે જાગૃતિ રાખીએ. આપણા જીવનની અંદર ભલે દ્રવ્ય કમાઈએ પણ લોભને સ્થાન ન આપીએ, નહીતર એની અંદરથી આ પ્રશ્ન ઉભો થવાનો છે. આપણા જીવનની અંદર કદી પણ વ્યસન ઘૂસે નહીં એનું જાણ પણ રાખવું પડશે, નહીતર એ આપણને એક દિવસ આ મહાભારત સુધી ઢસડી જશે. એક વાર દૂધની અંદર મેળવણ પડે એટલે દુનિયાની કોઈ તાકાત નથી કે દૂધને દહીં થતું રોકી શકે, એ ન પડે એ જ અગત્યનું છે. બાકી એક વાર દૂધની અંદર જો દહીંનું ટીપું પડ્યું તો એ દૂધને દહીંમાં ફેરવી નાખશે, કોઈ અટકાવી શકશે નહીં. એમ આપણા જીવનની અંદર આ વ્યસન આવ્યું તે આપણા જીવનને જરૂર બરબાદ કરવા, કોઈ દુનિયાની તાકાત પછી એને અટકાવી શકે એમ નથી. તો આ રીતે આ ભગવદ્ ગીતાની પૂર્વ ભૂમિકા એ મહાભારત જે છે, પણ એ મહાભારત ઉભું થયું છે એનું કારણ આ 4 ભૂલો છે. એનાથી માણસે બચવાનું છે, પરંતુ હવે જે થવાનું એ થયું છે અને મહાભારતના યુદ્ધના નગારા એ વાગવાના શરૂ થયા તે વખતે સમગ્ર ભારત એ પાંડવ અને કૌરવના પક્ષની અંદર વહેંચાઈ ગયું. એ સમયની અંદર કંબોજ એટલે કે અત્યારનું કંબોડિયાથી લઈને ગાંધાર એટલે કે અત્યારનું કંદહાર અફઘાનિસ્તાન સુધીનું ભારત હતું એટલે મહાભારત કહેવાતું. અને કંબોડિયાથી અફઘાનિસ્તાન સુધીના આ ભારતની અંદર જે કોઈ પણ રાજાઓ હતા એ કોક કૌરવના પક્ષે ને કોક પાંડવોના પક્ષે એ રીતે વિભાજિત થઈ ગયા છે. અને કુરુક્ષેત્રના મેદાનની અંદર આ સમગ્ર સેના એ સામ સામે આવીને ઉભી રહેલી છે. તે વખતે દુર્યોધન અને અર્જુન એમના મનની અંદર વિચાર થયો કે આ રાજાઓની તો સહાય આપણને પ્રાપ્ત થઈ, પરંતુ કૃષ્ણ પાસે પણ નારાયણી સેના છે, તો એ સેના જેના પક્ષમાં આવે એનું બળ વધી જાય અને એનો વિજય નિશ્ચિત છે. એટલે બંને જણા આ સેના આપણા પક્ષમાં લેવી એવા વિચારથી કૃષ્ણ પાસે સહાય માગવા માટે નીકળી પડે છે. અને પહેલા દુર્યોધન પહોંચ્યો અને જ્યારે દુર્યોધન કૃષ્ણ પાસે પહોંચ્યો ત્યારે જોયું કે કૃષ્ણ સુતા હતા, એટલે દુર્યોધને વિચાર્યું કે આ કૃષ્ણ જાગે એની રાહ જોતા આપણે અહીંયા થોડીક વાર પ્રતીક્ષા કરીએ. અને એ કૃષ્ણ સુતા હતા તો એમના માથા પાસે જઈને આ પોતે બેસી ગયો, આવા હોય માથે જ પડતા હોય છે. એટલે એ દુર્યોધન પોતે કૃષ્ણના માથા પાસે જઈને બેઠો. થોડી વારમાં અર્જુન આવ્યો, અર્જુને જોયું કે કૃષ્ણ સુતા છે એટલે અર્જુન પોતે ભગવાનના ચરણ હતા ત્યાં જઈને બેઠો. જે ભક્ત છે ભગવાનના ચરણમાં ભગવાનના શરણમાં રહે છે. થોડી વારે કૃષ્ણ જાગ્યા અને કોઈ પણ વ્યક્તિ આપણે જોઈએ છે કે જયારે સુતી હોય ને જાગે
तरह पहली नजर जे सामे बैठो एनी ऊपर आपी पड़े, जे बाजू में बैठो एनी सामे जो है तो आपने थोड़ू माथु फेरवू पड़े। तो कृष्ण जेवा जाग्या के सीधी जमनी नजर सामे अर्जुन बैठो तेनी ऊपर पड़ी। जे भगवान ना चरण में रहे छे एनी ऊपर भगवान नी आपोआप दृष्टि पड़ती होय छे। एने केवू ना पड़े बापा दृष्टि राखजो, ये दृष्टि बापा नी रहे ज। जे भगवान ना चरण में रहे नम्र थईने दास थईने रहे एनी ऊपर अखंड अमी दृष्टि होय छे भगवान अने संतनी। तो अर्जुन सामे बैठो तो कृष्ण नी नजर ये अर्जुन ऊपर पड़ी। दुर्योधन आ नोंध्यू के कृष्ण अर्जुन सामे जोई रहा छे, जो ये अर्जुन ने कहे छे के तमारे कंईक मांगवू होय तो मांगो, ने अर्जुन सेना मांगी ले तो पछी आपणे ठनठन गोपाल जेवा रही जईशुं। એટલે દુર્યોધને કહ્યું કે હું અહીંયા બેઠો છું, જોજો પાછા। એટલે કૃષ્ણે માથું ફેર્યું અને એની સામે ન જોયું। જે ભગવાનના માથે પડ્યો હોય એની કહેવું પડે કે ભાઈ દ્રષ્ટિ રાખજો, એને કહેવું પડે કે ભાઈ મારી સામે જોજો। અને દુર્યોધને કહ્યું એટલે કૃષ્ણે એની સામે પણ જોયું અને બંનેને જોયા એટલે પૂછ્યું કે ભાઈ શા માટે અહીં આવવાનું થયું। ત્યારે બંને કહ્યું કે અમે તમારી સહાય માંગવા આવ્યા છીએ। કૃષ્ણ કે બે વિકલ્પ છે તમારી સામે, એક નારાયણી સેના છે મારી પાસે અને બીજો હું છું, હવે બે માંથી તમારે જેને જે માગવું હોય તે માગી લો, પણ માગતા પહેલા એક શરત સાંભળી લો। એમ કે કૃષ્ણ ભગવાને કહ્યું કે મારી નારાયણી સેના છે કે અસ્ત્ર શસ્ત્ર વાપરવામાં એકદમ પાવરધી છે અને પૂરા જોશ જુસ્સા ને જોમથી કુરુક્ષેત્રના મેદાનમાં લડશે, તો આ એક પસંદગી તમે કરી શકો છો। અને બીજી બાજુ હું છું, તમે મને પણ માગી શકો છો, પણ મારી શરત એટલી છે કે હું જેના પક્ષમાં રહીશ એના પક્ષમાં રહીને હું હાથમાં હથિયાર પકડવાનો નથી। હું યુદ્ધના મેદાનમાં આવીશ પણ હાથમાં હથિયાર નહીં લો। હવે આ બેમાંથી તમારે જે માગવું હોય તે માગો। દુર્યોધન કે હું પહેલા આવ્યો છું, ફર્સ્ટ કમ ફર્સ્ટ ચાન્સ, પહેલી પસંદગી મને કરવા દો। કૃષ્ણ કે વાંધો નહીં, તું માગ। અને એ વખતે દુર્યોધને વિચાર્યું કે કૃષ્ણ કહે છે કે આ નારાયણી સેના પૂરા જોશ ને જુસ્સાથી યુદ્ધમાં લડશે ને અસ્ત્ર શસ્ત્ર વાપરવામાં બહુ કુશળ છે, અને બીજી બાજુ એ છે અને એ એવું કહે છે કે હું હાથમાં હથિયાર પકડીશ નહીં, તો હવે કૃષ્ણની જરૂર શું આપણે? એ યુદ્ધના મેદાનમાં આવે ને હાથમાં હથિયાર ન પકડે તો ત્યાં એને કરવાના શું? આવું શું કઈ રાસ ગરબાનો પ્રોગ્રામ ગોઠશે કુરુક્ષેત્ર? આવું શું કઈ આઈસ્ક્રીમ પાર્ટી રાખી છે? યુદ્ધના મેદાનમાં આવવાનું ને હાથમાં હથિયાર નહીં પકડવાના, તો એનું કરવાનું શું? કોઈ વિદ્યાર્થી એમ કે હું પરીક્ષાના હોલમાં જઈશ પણ હાથમાં પેન નહીં પકડું, તો ભાઈ તું જા ઘેર ટીવી જોયા કર, ત્યાં ત્યાં લાંબા કરી પરીક્ષાના હોલમાં આવે ને હાથમાં પેન ન પડે તેને કરવાનો શું ત્યાં આગળ? તો કૃષ્ણ ભગવાનની એને પોતે પસંદગી કરીને એને સેના માગી કે તમારી સેના મને આપી દો, અને સેના લઈને રવાના થઈ ગયો। અર્જુનને તો હવે જે કઈ વિકલ્પ જેવું હતું જ નહીં, એને તો માન ન માન, તું મેરા મહેમાન। એ કૃષ્ણ જ હવે બાચેલા, એટલે અર્જુને કહ્યું કે વાંધો નહીં, તારે હવે તમે મારા પક્ષમાં રહો અને તમે હાથમાં હથિયાર નથી પકડવાના, તો કઈ વાંધો નહીં, મારા ઘોડાની લગામ તમે પકડજો। અને આમ કહીને કૃષ્ણને અર્જુને રાખ્યા અને સેનાને દુર્યોધને રાખી મહાભારતના યુદ્ધમાં કોણ જીતશે અને કોણ હારશે એ આ ઘડીએ જ નક્કી થઈ ગયું હતું। આ પસંદગી જયારે ઊંધી કરી દુર્યોધને ત્યારથી એની હાર નિશ્ચિત થઈ ગઈ। 18 દિવસ તો કુરુક્ષેત્રમાં પછી પ્રોક્સી વોર જ ચાલ્યું છે, પણ આ પસંદગી કરવામાં દુર્યોધન જો ગોથું ખાઈ ગયો। એને કૃષ્ણને જતા કરે એટલું સીધું સાદું ગણિતે સમજી શક્યો નહીં કે યતઃ કૃષ્ણ તતો ધર્મ, યતઃ ધર્મો તતો જય, જ્યાં કૃષ્ણ છે ત્યાં ધર્મ છે ને જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે। આ સીધું ગણિત એ દુર્યોધન એ પોતે સમજી ન શક્યો, અને જિંદગીનો જંગ એ કુરુક્ષેત્રનો જંગ એ સૈન્યના બળે, શસ્ત્રના બળે, બુદ્ધિના બળે એ જીતવા ગયો, અને પરિણામ શું આવ્યું આપણે જોઈએ છીએ। તો આ ભગવદ્ ગીતાની પૂર્વ ભૂમિકા એ પણ આપણને સમજાવે છે કે જિંદગીની અંદર સફળતા માટે હંમેશા ભગવાનનું બળ એ જ આપણા કામની અંદર આવે છે। દુર્યોધન પાસે બધા જ બળ હતા, પણ આ એક બળ ખૂટ્યું, એની પાસે સંખ્યા બળ હતું, પાંડવો કરતા એની સૈન્યની સંખ્યા વધારે હતી, એની પાસે શસ્ત્ર બળ હતું, એની પાસે બુદ્ધિ બળ હતું, પરંતુ એ બળની સામે ભગવાનના બળને એને જતું કર્યું।
અને એ પોતે મૃત્યુ પામ્યો તો આપણને આ મહાભારત આ ભગવદ્ ગીતા સમજાવે છે કે કુરુક્ષેત્રની જેમ આ જિંદગીનો જંગ જીતવા માટે પણ પરમાત્માનું બળ એ જ આપણા માટે મુખ્ય છે. એને જો જતું કર્યું તો આપણી પાસે ગમે તેટલી બુદ્ધિ હશે, ગમે તેટલી સંપત્તિ હશે, ગમે તેટલા પદ પદવી અને પ્રતિષ્ઠા હશે, તો પણ જિંદગી એ આપણી નિરર્થક ગયાનો અનુભવ એ આપણને થવાનો છે. દિલ્હી સલ્તનતની અંદર મોટો શહેનશાહ થઈ ગયો ઔરંગઝેબ, આખા દેશની અંદર એનું ધાર્યું થતું, પણ એને એની ડાયરીની અંદર છેલ્લે લખ્યું છે કે સારી જિંદગાની ફિઝુલ ગઈ, મારું આખું જીવન બેકાર ગયું. એટલે ભાઈ તારું જીવન શાનું બેકાર જાય, તું બોલે પ્રમાણે આખા દેશની અંદર થાય, ઘણા બોલે પ્રમાણે પોતાના ઘરમાં નથી થતું. બોલો, તમારી વાત નથી, ખોટું નહીં લગાડતા, પણ આનું બોલે એ પ્રમાણે ઘરમાં અવતાર તો થતું નથી, અને આનું તો આખા દેશની અંદર હાલતું, અને તેમ છતાં પણ જો જીવન બેકાર ગયું તો બળ હતું, શસ્ત્ર બળ હતું, સત્તાનું બળ હતું, પરંતુ ભગવાનનું બળ જતું કર્યું અને એને લીધે જીવન બેકાર ગયાનો અનુભવ થયો. તો આપણને આ ભગવદ્ ગીતા સમજાવે છે કે અંતે ભગવાનનું બળ જ એ આપણા કામની અંદર આવે છે. જ્યારે યુદ્ધની અંદર, જુગારની અંદર પાંડવો બધું જ હારી ગયા, છેવટે પોતાની પત્ની સુદ્ધા હારી ગયા, અને વખતે દ્રૌપદી હવે પાંડવોની પત્ની મટીને એ પાંડવોના કુળની કુળવધુ મટીને દુર્યોધન, દુશાસન ને કૌરવ માટે તો એક વસ્તુ જેવી બની ગઈ, અને વખતે દુર્યોધને પોતાના અપમાનનો બદલો લેવા માટે દુશાસન ને આજ્ઞા કરી કે તમે દ્રૌપદીના ભર સભાની અંદર નિર્વસ્ત્ર કરો, અને સમયની અંદર 10,000 હાથીનું બળ દુશાસનમાં હતું, અને દ્રૌપદીના ચીર હરવા લાગ્યો. તે વખતે દ્રૌપદીએ પોતાના 5 પ્રતાપી પતિઓની સામે નજર દોડાવી, પણ એ બધા તો હારીને નીચી મુંડી કરીને બેઠા હતા, કોઈ એને બચાવવા આવ્યું નહીં. ત્યાર પછી ભીષ્મ, દ્રોણ જેવા પાંડવ અને કૌરવ બંનેના શ્રેષ્ઠીઓ એની સામે એને નજર કરી, પણ એ લોકો પણ દુર્યોધનનું અનાજ ખાઈને બેઠેલા, એ પણ કોઈ એની પક્ષમાં આવ્યું નહીં. સ્વામી બાબા ઘણી વાર કહેતા કે ડાંગનો માર્યો ઊંચું જુએ અને ધાનનો માર્યો નીચું જુએ. કોઈને તમે ડાંગ ઠપકારો, લાકડી મારો તો ઊંચું જુએ, કોણ છે તું મને મારને કરીને ઝઘડવા આવે, અને ધાનનો માર્યો નીચું જુએ, જેનું ધાન ખાતા હોય એની આગળ કઈ ઊંચા અવાજે ઊંચું જોઈને વાત કરી શકાય. તો દ્રોણ ને ભીષ્મ બધા દુર્યોધનનું ધાન ખાઈને મોટા થયેલા, એ ક્યાંથી દુર્યોધનની સામે બોલી શકે. એ પણ લોકો દ્રૌપદીની મદદમાં કોઈ આવ્યું નહીં. છેવટે દ્રૌપદીએ પોતાના દાંતની અંદર પોતાની સાડી ભરાઈ અને પોતાના બળે પોતે બચવા ગઈ, પરંતુ દુશાસનની અંદર 10,000 હાથીનું બળ હતું, ક્યાંથી એનું જોર ચાલે, અને જે ઝાટકો માર્યો અને દાંતમાંથી સાડી છટકી ગઈ, અને વખતે દ્રૌપદીના મુખમાંથી પોકાર નીકળ્યો કે હે કૃષ્ણ, હે કૃષ્ણ. અને વખતે કૃષ્ણ ભગવાને અંતરિક્ષમાંથી આખી ટેક્સટાઇલ મિલ ચાલુ કરી દીધી હોય, એમ પેલો ચીર ખેંચતો જાય અને બીજી બાજુથી ચીર પુરાતા જાય. 10,000 ગજબલ ઘટ્યો, પણ 10 ગજ ઘટ્યો નહીં ચીર. 10,000 ગજ એટલે હાથી, એ 10,000 હાથીનું બળ જેમાંથી દુશાસન થાકી ગયો, પણ દ્રૌપદીના શરીર પરથી 10 ગજ ઘટ્યો નહીં ચીર. કપડું માપવાનું માપ હોય ને ગજ, 10 ગજ કપડું ઓછું થયું નહીં, 10,000 હાથીનું બળ ઘટી ગયું. અને એ વખતે દ્રૌપદીએ સામે કૃષ્ણને જોયા, ત્યારે પૂછ્યું કે કૃષ્ણ, તમે આટલી બધી વાર કેમ લગાડી, આ મારી લાજ લૂંટાતી હતી, તમે આ મોડા મોડા આવ્યા. તારે કૃષ્ણ ભગવાને કીધું કે વાર મેં કરી કે તે કરી, ત્યાં પહેલા તારા પતિઓ સામે નજર કરી, પછી ભીષ્મ દ્રોણ સામે નજર કરી, પછી તારા બળે ઝઝૂમવા ગઈ, કશું કામમાં આવે એવું લાગ્યું નહીં, ત્યારે છેલ્લે સ્પેરવિલની જેમ તે મને યાદ કર્યો છે, તો હું સ્પોર્ટ્સમેન સ્પિરિટ વાળા આવી ગયો છેવટે, બાકી બીજો કોઈ તો જોઈ ને જાતા, તારે મારી નથી પડી, મારે તારા કેટલા ટકા છે. પણ કૃષ્ણ ભગવાને પોતે જો લાજ રાખી, કયું બળ કામમાં આવ્યું, એ ભગવાનના બળે દ્રૌપદી પોતે એ જીવ્યા અને જીત્યા. તો આપણને ભગવદ્ ગીતા આ સમજાવે છે કે જિંદગીની અંદર આપણી ગમે તેટલી બુદ્ધિ હોય, ગમે તેટલી આપણી મિલકત હોય, ગમે તેવી આપણી પ્રતિષ્ઠા હોય સમાજમાં, પણ જીવનના અમુક પ્રશ્નો
ત્યાં આગળ આપણી કોઈ બુદ્ધિ કામમાં નથી આવતી, આપણા પૈસાથી ઉકલતા નથી, આપણા ફ્રેન્ડ સર્કલ કે આપણા સંબંધીઓ કે આપણી પદવી કે આપણી પ્રતિષ્ઠા કશું જ એ વખતે કામમાં આવતું નથી, તે વખતે ભગવાનના બળે જિંદગીનો જંગ જીતાતો હોય છે. પણ અહીંયા દુર્યોધન ફરી એકવાર એ પોતે ગોથું ખાઈ ગયો અને એ નારાયણની સેના લઈને ઉપડી ગયો. અને આ બાજુ કૃષ્ણ એ અર્જુનની સાથે ચાલ્યા. પસંદગી આપણા જીવનની અંદર યોગ્ય કરવી જોઈએ એ અહીં આપણને સમજાય. અત્યારે આપણે જે કઈ પણ છીએ અને અત્યારે આપણી પાસે જે પણ કઈ છે એ બધું જ આપણી પસંદગીનું પરિણામ છે. તો માણસે પોતે જીવનની અંદર યોગ્ય પસંદગી થાય એ પ્રકારનો ખ્યાલ રાખવો જોઈએ. પસંદગી કરવામાં આપણે સ્વતંત્ર છીએ, પણ એકવાર પસંદગી કરી લીધા પછી એના પરિણામ ભોગવવાથી છટકી શકતા નથી. એટલા માટે પસંદગી જ પહેલેથી યોગ્ય થાય એ જરૂરી છે. તરસ લાગી હોય તો માણસ બે રીતે તરસ બુજાઈ શકે, કોઈક શરબત પણ પી શકે ને કોઈક શરાબ પણ પી શકે. સ્વતંત્ર છે શરાબ પીવો કે શરબત પીવો. પસંદગી કરવામાં તમે સ્વતંત્ર છો, પણ એકવાર તમે બાટલી ગટગટાવી પછી બધું ચક્કર ચક્કર થોડું લાગે. આવું કેમ કે ભૂકંપ આવ્યો છે? ભૂકંપ કશું નથી આવ્યો, ભાઈ ત્યાં કરેલી પસંદગીનું આ પરિણામ આવ્યું છે. તો જે એકવાર પસંદગી થઈ ગયા પછી પરિણામમાંથી છટકી શકાતું નથી. બે રસ્તા હોય, કયા રસ્તે જવું પસંદ કરવા માટે તમે સ્વતંત્ર છો, પણ તમે જે રસ્તો પસંદ કરી લીધો પછી એમાં જે કઈ પણ વિઘ્નો આવે એમાંથી તમે છટકી શકતા નથી. એ તમારો ભોગવે જ છૂટકો. તો પહેલેથી નક્કી કરવું પડે કે યોગ્ય રસ્તો પસંદ થાય. તો અહીંયા દુર્યોધનની પસંદગી ખોટી નીવડી. એણે પોતે કૃષ્ણને જતા કર્યા છે, સેનાના બળે જીતવા માટે ગયો અને આ રીતે બીજું ગોઠવણી એણે ખાધું. પરંતુ આપણને આવો સદબોધ એનામાંથી મળ્યો કે આપણે આવી ભૂલ કરવા જેવી નહીં. આપણે તો આપણા જીવનની અંદર હંમેશા ભગવાનને પ્રધાન મુખ્ય રાખીને બધું કાર્ય કરવાનું. અને આ રીતે કૌરવ અને પાંડવના પક્ષની અંદર હવે બધી સેનાઓ એ વેચાઈ ગઈ છે. અને એ વખતે 18 અક્ષોહિણી સેના એ આ કુરુક્ષેત્રના મેદાનની અંદર ઉભી થઈ છે. એક અક્ષોહિણી સેના એટલે કેટલું થાય તેનું વર્ણન કરતા લખ્યું છે કે અક્ષોહિણ્યા હા પ્રામાણ્યમ તો ખાંગાષ્ટૈકર દ્વિકેર ગજે રથેર એતેર હયે સ્ત્રીજ્ઞે પંચગ્નશ્ચ પદાતિભિ. આ શ્લોક ની અંદર વાત કરી કે એક અક્ષોહિણી સેનાની અંદર 21,870 હાથી હોય. હાથી હોય એટલે હાથી ઉપર મહાવત હોય એનો પાછો લડનાર એને બધી પબ્લિક ભેગી ગણવાની. પણ 21,870 હાથી, 21,870 રથ એટલે કે રથની અંદર પછી જે રથીઓ બધા બેઠા હોય એ પણ બધા આવે. એનાથી 5 ગણા ઘોડા એટલે કે 65,610 ઘોડેસવારો હોય. એનાથી 5 ગણા એ પ્રકારે પાયદળ એટલે કે 109,350 માણસો. અને આ બધો જમેલો ભેગો કરો તો 2,18,700 જણા ભેગા થાય ત્યારે એક અક્ષોહિણી સેના થઈ. અને એવી 18 અક્ષોહિણી સેના એ આ કુરુક્ષેત્રના મેદાનની અંદર એ સમયની અંદર ખડકાઈ ગઈ છે. અને ચારે બાજુ સૌ પોતાના ખાંડા ખખડાવી રહ્યા છે, શંખનાદો થઈ રહ્યા છે. અને એ વખતે અર્જુન કૃષ્ણ ભગવાનને કહે છે કે સેનયોરો ભયોર મધ્યે રથમ સ્થાપય મે ચ્યુત કૈર મયા સહ યોદ્ધવ્યમ અસ્મિન રણ સમુદ્યમે. કે હે ભગવાન, તમે બે સેના વચ્ચે મારો રથ જઈને ઉભો રાખો અને હું જોઈ લઉં કે મારે કોની કોની સામે લડવાનું. સેનયોરો ભયોર મધ્યે ઉભયોહો સેનયોહો મધ્યે રથમ સ્થાપય, બે સેના વચ્ચે મારો રથ ઉભો રાખો. તૈર મયા સહ યોદ્ધવ્યમ, કોની કોની સામે મારે બાદ ભીડવાની છે તો એ હું આ રણ મેદાનની અંદર જરા જોઈ લઉં. આમ કૃષ્ણ ભગવાનને કહ્યું. ત્યારે કૃષ્ણ ભગવાન એ પણ પોતે અર્જુનનો રથ બે સેના વચ્ચે લઈ જઈને ઉભો રાખે છે. અહીંયા અર્જુને કહેલા શબ્દો એ બહુ વિચારવા જેવા છે. અર્જુન પોતે વાત કરે છે કે કૈર મયા સહ યોદ્ધવ્યમ, કોની સામે મારે લડવાનું છે એ તમે જરા મને બતાવવા દો. તો આપણે પણ આ વિચારવાનું છે કે આપણે પણ કોની સામે લડવાનું છે. તમે કહેશો કે અમારે તો સામે લિસ્ટ તૈયાર જ છે, પડોશી પનોતી જેવો છે એને ઠેકાણે પાડવો છે, આ સજાવાળામાં 2-4 જણા આગા પાછા થાય છે એની સામે લડવાનું છે,
આની સામે કોર્ટમાં કેસ મંડાવ્યો છે. આપણી પાસે લિસ્ટ તૈયાર જ હોય ઘણી વાર કોની કોની સામે આપણે બાદ ભીડવાની છે. પરંતુ હકીકતની અંદર મનુષ્યને દુઃખી કોણ કરે છે, કોણ આપણા જીવનને બરબાદ કરે છે, એ આપણા સાચા શત્રુ છે. અહીંયા અર્જુન પોતાના શત્રુઓને ઓળખવા માટે પૂછી રહ્યો છે કે કઈ મયા સહ યુદ્ધવ્યમ, કોની સામે મારે લડવાનું છે. તો માણસે પણ રોજ સવારમાં ઉઠીને આ વિચાર કરવાનો છે કે મારા જીવનની અંદર મારું સુખ ખોરવી નાખનારા, મારા જીવનની અંદર પ્રશ્નો ઉભા કરનારા, મારા જીવનની અંદર મુશ્કેલીઓ લાવનારા પરિબળો કોણ છે, શત્રુઓ કોણ છે જેની સામે મારે લડવાનું છે. કોઈ વ્યક્તિઓ આપણા જીવનની અંદર મોટે ભાગે પ્રશ્નો પેદા નથી કરતા, પરંતુ આપણા ખરેખર શત્રુઓ એ આપણા સ્વભાવો હોય છે, એની સામે માણસે લડવાનું છે, એની સામે આપણે શત્રુભાવ કેળવવાનો છે. એ સ્વભાવ આપણા જીવનને ખોરવી નાખે છે. અમદાવાદની બાજુમાં એક ગામ છે, ત્યાં બે ભાઈઓ પોતે રહેતા હતા, બંને સાથે ખેતી કરતા. એકવાર નાનો ભાઈ ખેતરમાંથી વહેલો પરવારી ઘેર આવ્યો, હાથ પગ ધોઈ અને બહાર ફળિયાની અંદર ખાટલો નાખીને સૂતો હતો. થોડી વારે સમી સાંજે મોટો ભાઈ ગાડું લઈ અને ઘેર પાછો આવ્યો. એને બળદને હવેડામાં પાણી પાવા જવું હતું અને સાંકળી શેરીની અંદર આમ ગાડું નાખ્યું, પણ ત્યાં વચ્ચોવચ્ચ જોયું તો નાનો ભાઈ ખાટલો નાખીને સૂતો હતો. એટલે એને નાના ભાઈને કીધું, એટલે ભાઈ તારો ખાટલો ખસેડ, મારે બળદને પાણી પાવા જવું છે. તો પેલો આળસુના પીર જેવો હશે તો કે ભાઈ હવે તને અત્યારે પાણી પાવાનું મુહૂર્ત આવ્યું, હું માંડ માંડ આડો પડ્યો છું, ના ખાટલો નહીં ખસેડું. એટલે મોટો ભાઈ કે ભાઈ બળદ તારા છે ને મારાય છે, બળદ તરસે મરશે તો તને નુકસાન ને મને નુકસાન, એના કરતા તું સાહેબ ખાટલો ખસેડ ના, તો હું બળદને પાણી પાવા લઈ જઈ શકું. પેલો કે તને કીધું ને એક વાર કે નહીં ખસેડું, તું ગાડું પાછું વાળકે જાય. હવે આપણે જાણીએ છીએ ગાડા કોઈ રિવર્સ ગેર હોતો નથી, આમ સાંકડી શેરીમાં ઘૂસે ફરોળ કરતું ગાડી જેમ પાછું આવી જાય. ગાડાને વાળવું હોય તો થોડું ચકરાવે નાખવું પડે ને, હવે એટલી તો જગ્યા હતી નહીં. એટલે પછી મોટા ભાઈએ પાછી વિનંતી કરી, કહેલા ભાઈ હું ગાડું પાછું કેમનું વાળું, એના કરતા તું શેઠ ખાટલો ખસેડ ને. તો પેલો પડે પડે કે કહી દીધું નહીં ખસે, એક વાર જા તારથી થાય તે કરી લે. આમ શેષ નાગના માથે ખીલી નાખીને ખાટલો ખોડ્યો હોય એમ કે નહીં ખસે કે જા તારથી જે થતું હોય તે કર. અને પછી મોટા ભાઈને ફીસી ચડી કે જે થતું તું એને કર્યું, ગાડાની અંદર ધાર્યું પડ્યું તું, લઈને સીધું ઝીકી દીધું નાના ભાઈ ઉપર, ખસેડતો નથી ખાટલો, કાયમ માટે ખસેડ નાખું ખાટલો જા. અને નાના ભાઈને ત્યાં ને ત્યાં પતાવી દીધું. તો જે મર્યો એના બૈરા છોકરા રખડી પડ્યા, જેને માર્યો અને 20 વર્ષની જન્મ ટીપ થઈ એના ઘર બહાર રખડી પડ્યું. જ્યાં કિલ્લો લતો ત્યાં કકડાટ શરૂ થયો, શને લીધે 2 સેકન્ડનો ક્રોધ. તો કોની સામે આપણે લડવાનું, કોણ દુઃખી આપણને કરે, ભાઈ કરે છે, પડોશી કરે છે, સગાવાલા કરે છે, દીકરા દીકરીઓ કરે છે, પતિ પત્ની કરે છે, આપણા સ્વભાવ આપણને હેરાનગતિ કરતા હોય છે, એની સામે માણસે ખરેખર તો જંગ છેડવાનો હોય છે. 1 જૂન 2001ના દિવસે નેપાળની અંદર ત્યાંના રાજમહેલમાં નારાયણ ડાઇનિંગ પેલેસ મોટો ભોજનાલય હતું, એમાં બધું આખું રાજકુટુંબ જમવા માટે ભેગું થયું, રાજા રાણી રાજકુંવર વગેરે બધા. અને એમાં એ નેપાળનો રાજકુંવર દીપેન્દ્રસિંહ, એને કોણ જાણે શું મનમાં ભૂરી ચડી કે એનો સિક્યોરિટી ગાર્ડ હતો એની સબ મશીન ગન એને આચકી લીધી અને એ મશીન ગન પોતાના હાથમાં લઈ અને પોતાના પિતા એટલે કે નેપાળનો રાજા, પોતાની માતા એટલે નેપાળની રાણી અને એમ સહિત 8 જણના ઢીમઢાળી નાખી, છેવટે પોતે ગોળી મારીને મરી ગયો. મહેલ આખો મસાણ જેવો કરી નાખી. લંડનની ઇટન સ્કૂલ, દુનિયાની સારામાં સારી સ્કૂલોમાંની એક ગણાય, એની અંદર ભણેલો આ છોકરો હતો. તેમ છતાં પણ આ પગલું એણે ભર્યું. એનું કારણ શું? કારણ એટલું જ હતું કે એ છોકરાને જે યુવતી સાથે લગ્ન કરવાની ઈચ્છા હતી એની સામે એની માતાએ વાંધો ઉઠાવ્યો કે ભાઈ તારે પરણ હોય તો તારું બીજું પસંદગીનું પાત્ર હોતી લા, પણ આ જગ્યાએ નહીં, કારણ કે એ કુટુંબ અને રાજમાતાના કુટુંબને કંઈ વાંધો હતો. અને એટલાની અંદર પેલા છોકરાનો પિત્તો ગયો. એને કહ્યું કે ના, પરણું તો અહીંયા જ, બીજે ક્યાંય નહીં, પરણું તો પ્રીતમ પ્યાર હોય, કોણ જાણે એવું મન ત્યાં ખોઈ બેઠેલો હોય. અને એમાં પેલી માં આડી આવી આ જંડુડાળના, તો કોની સામે લડવાનું છે આપણે?
આ કામ દોષ એનાથી આ મહેલ મસાણ જેવો થઈ ગયો. કોને મહેલની સુખ શાંતિ ખોરવી નાખ્યા? એક સ્વભાવ માણસનો. અહીંયા અર્જુન પૂછે છે, કૈર્મયા સહ યુદ્ધવ્ય, કોની સામે મારે લડવાનું છે? તો આપણે પણ આપણી જાતને રોજ આ પૂછવાનું છે કે કોણ આપણને હેરાન કરે છે, કોણ આપણું આંચકી જાય છે. આપણને જે વસ્તુ આંચકી જાય એ દુશ્મન મનાય છે, પણ આ સ્વભાવ આપણા સુખને આંચકી જાય છે. આ સ્વભાવ પોતે એ આપણને પરેશાન કરતા હોય છે. તો અહીંયા અર્જુને પોતે કહ્યું કે બે સેના વચ્ચે મારો રથ ઉભો રાખો, કોની સામે મારે લડવાનું છે જરા જાણી લો. અને હે કૃષ્ણ ભગવાન, અર્જુન નો રથ બે સેનાની વચ્ચે ઉભો રાખે છે અને અર્જુન પોતે સામેની સેના સમક્ષ એ પોતે નજર ઠેરવે છે અને એની પરિસ્થિતિ બદલાવા માંડે છે. ધૃષ્ટવે મમ સ્વજનમ કૃષ્ણ યુયુત્સુમ સમુપસ્થિતમ, આન મારી સામે ઉભેલા મારા સ્વજનોને જોઈને હવે અર્જુન પોતે કૃષ્ણ ભગવાનને કહે છે કે સિદંતી મમ ગાત્રાણી, મારા ગાત્રો બધા શિથિલ થવા માંડ્યા છે. અને આગળ વાત કરી કે મુખમ ચ પરિશુષ્યતિ, મારું મોઢું સુકાવા લાગ્યું છે. આગળ વાત કરે છે ગાંડીવમ સંસ્રતે હસ્તાત ત્વકચૈવ પરિદહ્યતે, આ ગાંડીવ ધનુષ્ય મારા હાથમાંથી સરી રહ્યું છે અને જાણે મારા આખા શરીરની અંદર આગ લાગી હોય એવી બળતરા એ મને થઈ રહેલી છે. વેપથુષ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે, મારું આખું શરીર એ કંપી રહ્યું છે અને મારા રૂવાડા બેઠા થઈ ગયા છે. ન ચ શક્નોમી અવસ્થાતું, હું સ્થિર ઉભો રહી શકવા માટે હવે સમર્થ રહ્યો નથી. ભ્રમતી વચ મે મનઃ, અને મારું મન એ ચક્કર ચક્કર ફરવા લાગ્યું છે. આખી અર્જુનની પરિસ્થિતિ જ બદલાઈ ગઈ. યુદ્ધની અંદર જેવી અને સામેની સેના સમક્ષ નજર ઠેરવી અને અર્જુન પોતે આ પ્રકારે એકદમ એ જે વીરતાથી શુરવીરતાથી વાત કરતો હતો ઢીલો ડફ થઈ ગયો અને ન યોજશે, મારે યુદ્ધ કરવું નથી એમ કહીને રથોપસ્થ ઉપાવિષત, રથના પાછળના ભાગની અંદર જઈને પોતે બેસી ગયો. અને આવી રીતે એની આખી પરિસ્થિતિ પલટાઈ ગઈ. કારણ કે સામેની સેનાની અંદર એણે જ્યારે ભીષ્મ દ્રોણ વગેરે પોતાના ગુરુજનો અને પોતાના સ્વજનોને જોયા અને એને કારણે એના મનની અંદર એ મોહ ઉત્પન્ન થયો અને એને કારણે અર્જુન પોતે આ પ્રકારે એકદમ એ પોતે ઢીલો પડી ગયો. એનું શુરાગન બધું ચાલી ગયું. કોઈ પણ પ્રકારનો મોહ જયારે જીવનમાં વ્યાપે ત્યારે માણસ પોતે હંમેશા પોતાનું બળ એ ગુમાવી દેતો હોય છે. એ અર્જુનના જીવનની અંદર અહીંયા આપણને દેખાય. ભમરાને આપણે જોઈએ છીએ કે એની પાંખમાં એટલું બળ હોય છે કે સાત ગાંઠ વાળું લાકડું હોય એને પણ એ કોચી નાખે છે. ગમે તેવું કઠણ લાકડું હોય એમાં પણ ભમરો કાણું પાડી દે. પરંતુ એ ભમરો જો મોહની અંદર જયારે ફસાય છે ત્યારે કેવું પોતાનું બળ ગુમાવી દે છે. કમળના ફૂલ ઉપર એ જયારે ભમરો સુગંધ લેવા માટે બેઠો હોય અને સુગંધ એ પોતે લેતા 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 એમાં ગુલતાન થઈ જાય અને જયારે સૂર્યાસ્ત થાય ત્યારે કમળ પછી બિડાય અને કમળ બિડાતું હોય ત્યારે પણ ભમરો બહાર નીકળતો નથી. થોડીક સુગંધ લઈ લઉં, થોડીક સુગંધ લઈ લઉં. અને એ કમળ જયારે બિડાતું હોય ત્યારે વિચાર શું કરે કે રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ, રાત્રિ તો પસાર થઈ જશે ને સવાર પડશે. ભાસ્વાનુદેશ્યતિ હસિષ્યતિ પંકજશ્રી, અને સૂર્યોદય થશે અને વળી પાછું કમળ ખુલશે. અને ઇથમ વિચિંતયતિ કોષે ગતે દ્વિરે છે, આમ વિચારતો ભમરો અંદર એ સુગંધમાં મોં પામીને પડ્યો રહે છે. પરંતુ સમી સાંજે એ હાથીઓના ઝુંડ જયારે તળાવમાં પાણી પીવા માટે આવે તે વખતે એ હાથીઓ કમળની સુગંધથી એકદમ મદોન્મત્ત થઈ જાય અને જે કમળની સુગંધથી પોતે મદમાં આવી ગયા હોય એ કમળના ફૂલને જ ઉખાડી અને પોતાના પગ નીચે હાથીઓ બધા ચકડી નાખે. જેનાથી આનંદ થતો એને જ તોડી નાખે. બાળકોને ઘણી વાર આપણે જોતા હોઈએ છીએ એ લોકો જે રમકડાથી રમતા હોય રમકડાથી એટલો બધો આનંદ માં રમકડા ટીચી ટીચી તોડે થોડી નવરું ન કરીને એને જમ્પ ન વળે છે. તેમ હાથીઓ બધા તે પેલા કમળને કચડી નાખે
અને કમળની સાથે પેલા ભમરાભાઈ ને બિચારાના રામ રમી જાય. તો જે ભમરો એ ગાંઠ વાળા લાકડામાં કાણું પાડી શકે તે શું કમળની કોમળ પાંખડીને ભેદીને બહાર ન આવી શકે, એના માટે ક્યાં અઘરું છે. પરંતુ મોહની અંદર એ શક્તિનો બધો નાશ એ થઈ જતો હોય છે તો અર્જુન પોતે આટલો શૂરવીર હતો તેમ છતાં પણ આજે પોતે મોહની અંદર ફસાયો અને એ પોતાનું બધું જ સુરાતન એ ત્યાં આગળ ગુમાવી દે છે અને પોતે એકદમ કૃષ્ણ ભગવાન આગળ વર્ણન કરવા લાગે કે મારું શરીર કંપે છે, હું સ્થિર ઉભો રહી શકું એવો નથી, મારું શરીર બળી રહ્યું છે, મારું મોઢું સુકાઈ ગયું છે, એકદમ ડિપ્રેશન ની અંદર એ પોતે ચાલ્યો ગયો. અને એ અર્જુન પોતે આ પ્રકારે પોતે વાત કરવા માંડ્યો કે આવા રુધિર પ્રતિજ્ઞાન ભોગાન, લોહીથી ખરડાયેલા ભોગ મારે જોઈતા નથી, ભૈક્ષ્યમ અપી ઈહ, હું ભીખ માગીને મારો નિર્વાહ કરીશ. અને આમ તેમ બધી વાતો એ અર્જુન પોતે કરવા માંડ્યો. બધું જ કે મને વિપરીત લાગે, નિમિત્તાની કે પશ્યામી વિપરીતાની કેશવ, હે કેશવ એટલે કે હે કૃષ્ણ, બધું જ મને વિપરીત ઊંધું લાગી રહ્યું છે અને મારે યુદ્ધ કરવું નથી. અહીંયા પણ માણસની એક પ્રકૃતિ આપણને દેખાય કે પોતાની પરિસ્થિતિ વિપરીત થઈ એમાં એને શું લાગ્યું, બધું વિપરીત થઈ ગયું. જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, પોતાની પરિસ્થિતિ જેવી હોય એવું જ માણસને સામે બધું દેખાતું હોય. અર્જુન ઢીલો પડ્યો, અર્જુનની પરિસ્થિતિ વિપરીત થઈ, અર્જુનની પરિસ્થિતિ ઊંધી થઈ અને વર્ણન શું કરે છે, મને બધું જ ઊંધું દેખાઈ રહ્યું છે. એટલે બધું તો જેમ છે એમની એમ જ છે, તારી મતી ફરી ગઈ છે. પણ માણસના જીવનની અંદર જેમ કમળો થાય અને બધું પીળું જ દેખાય, એમ પોતે બગડે ને ત્યારે બધું એને બગડેલું લાગે. ભાગવતના ત્રીજા સ્કંધમાં દક્ષ પ્રજાપતિનું આખ્યાન આવે છે, એમાં વાત એવી બની કે દક્ષ પ્રજાપતિ એકવાર પોતાના જમાઈ શિવજીને મળવા માટે ગયા, પણ એ વખતે શિવજી ધ્યાનમાં બેઠા હતા એટલે એમને ખ્યાલ પણ ન રહ્યો કે આ દક્ષ આવ્યા છે, એટલે કેમ છો આવો બેસો વગેરે કોઈ સન્માન દક્ષ પ્રજાપતિનું થયું નહીં. એમાં દક્ષ પ્રજાપતિને ખોટું લાગ્યું કે આ બે પૈસાનો માણસ મને, હું એટલે દૂરથી એને મળવા આવ્યો તો મારી સામે કઈ જોતો નથી, મારું સન્માન કરતો નથી. અને ભાઈ પણ એમને ખબર જ ક્યાં છે કે તમે આવ્યા છો. પણ ઘણી વાર માણસના જીવનમાં માન એટલું બધું ભર્યું હોય ને કે એનું કોઈ અપમાન કરે ત્યારે ખોટું લાગે તો સમજાય, પણ તમે એને માન ન આપો ને એમાં ખોટું લાગી જાય. બોલ, અંતરની અંદર એટલું માન ભરેલું હોય કે કોઈ એને અપમાન કરે તો ખોટું લાગે તો સમજ્યા, પણ માન ન આપે ને એમાં ખોટું લાગી જાય કે અમે મંદિરમાં ગયા ને અમારો કોઈ અભાવ ન પૂછે. એટલે તમે ઓછા રીંગના બટેટા જે ભાવ પૂછવાના હોય તમારા, પણ આવું ખોટું લાગી જાય. કારણ કે એટલી બધી માનની ઈચ્છા માણસને હોય. તો આ દક્ષ પ્રજાપતિને સન્માન ન થાય એમાં માઠું લાગી ગયું. અને એ પ્રકારે જેમ તેમ બધું શિવજીને પોતે બોલવા માંડ્યા કે મર્કટાક્ષ ક્રિયાહીનો ભૂત સંગી દિગંબર સ્મશાનવાસી મુંડસ્ત્ર ચિતા ભસ્માનું લેપન, ત્યાં માકડા જેવી તો આંખો કપાળની અંદર છે અને આ ભૂત સંગી ભૂતરા ભેગો પડ્યો રહે છે. પછી આગળ વાત કરી કે આ ખોપરીઓની તો માળા પહેરે છે, સ્મશાનની અંદર પડ્યો પાત્રો રહે છે, શરીર ઉપર ભભૂતિ લગાડી ફર્યા કરે છે, આવું બધું બોલવા માંડ્યા. ત્યાં પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે અત્યારે આ બધું બોલવા માંડે તો દીકરી પિતા ખબર નહોતી મૂર્તિઓ આવો છે, પણ જો એ વખતે હોશે હોશે પડનારેલા પાર્વત, પણ પોતાના મનની અંદર ફર્યું બધું એટલે સામેવાળો બગડી ગયો. બસ લ્યો, પોતાની પરિસ્થિતિ બગડી એટલે સામેવાળાનું પણ બધું ખરાબ. તો આ પ્રકારનું માણસનું તંત્ર છે. તો આપણે વિચાર કરવાનો કે આપણને જયારે ઘરમાં બધા બગડી ગયેલા લાગે ત્યારે અમે બગાડ આપણા પેઠો લાગે છે. સત્સંગમાં જયારે કઈક બગડી ગયેલું લાગે ને ત્યારે સમજવાનું કે આ સુધારો આપણા કરવાનો થયો લાગે છે. બહાર આપણે બગડેલા હોઈએ ત્યારે બધું બગડેલું જણાય. માણસ ગ્રેહામ ગ્રીન નામના એક ચિંતક એવું લખ્યું છે કે મેં પૂરા 50 વર્ષ સુધી દુનિયાને સ્વચ્છ કરવાનો પ્રયત્ન કર્યો, પણ 50મા વર્ષે ખબર પડી કે ધૂળ તો મારા ચશ્મા ઉપર જ હતી. 50 વર્ષ સુધી એમ લાગતું હતું બધાને સાફ કરવા જેવા છે, ઝાપટવા જેવા છે, પણ 50મા વર્ષે ખબર શું પડી કે ચશ્મા સાફ કરવા જેવા છે, બાકી બધું હરખું જ છે. ભાઈ એમ આપણને જયારે લાગે કે બધાને ઠેકાણે પડવા જેવા છે ત્યારે આપણે વિચારો કે આપણે હવે ઠેકાણે પડવા જેવું છે, આપણામાં કઈક બગાડ પેઠો છે. તો આ દુર્યોધન પોતાની પરિસ્થિતિ વિપરીત થઈ, એની અંદર ભગવાન આગળ વર્ણન કરે છે
કે આ પ્રકારે બધું જ વિપરીત થઈ ગયું છે. દ્રષ્ટિ તેવી સૃષ્ટિની રીતે અર્જુન પોતે જયારે આમ બોલ્યો તે વખતે હવે કૃષ્ણ ભગવાન આ મોહગ્રસ્ત થયેલા અર્જુનને બેઠો કરવા માટે જે કઈ ઉપદેશ આપે છે એ આ ભગવદ્ ગીતા શરૂ થાય છે. આ પહેલા શ્લોકની અંદર કૃષ્ણ ભગવાનને અર્જુન બહુ સુંદર સંબોધન કરે. એમણે શું કહ્યું કે રથમ સ્થાપય મે અચ્યુત. ભગવાનનું વિશેષણ શું વાપરવામાં આવ્યું? અચ્યુત, એટલે કે જે ક્યારેય અસ્થિર ના થાય. અર્જુન અસ્થિર થઈ ગયો તો અર્જુનના જેમ સામેવાળી સેનામાં સગા સંબંધીઓ હતા એમ સામેની સેનામાં કૃષ્ણના પણ સગા સંબંધીઓ તો હતા ને, કારણ કે અર્જુનને કૃષ્ણ બે મામા કોઈના દીકરાઓ થતા. તો સામેની સેનામાં જો અર્જુનના સગા સંબંધીઓ હોય તો કૃષ્ણના પણ સગા સંબંધીઓ હોય ને. પણ કૃષ્ણ ભગવાન મોહગ્રસ્ત થયા નથી, અર્જુન પોતે મોહગ્રસ્ત થઈ ગયો, કૃષ્ણ પોતે સ્થિર રહ્યા છે. તે એ અચ્યુત છે, એ કદી પણ અસ્થિર થયા નથી. અને એવા કૃષ્ણ ભગવાન હવે અસ્થિર થયેલા અર્જુનને પ્રહસન ઈવ ઉવાચ, હસતા હસતા આ ઉપદેશની વાત શરૂ કરે છે. કૃષ્ણ ભગવાન પોતે અકળાતા નથી. બાકી બીજો ગમે તેવો માણસ હોય તો આવા સંજોગોમાં જો આવું કરે કોઈ તો એનો પિત્તો ગયા વગર રહે નહીં. કૃષ્ણ ભગવાન યુદ્ધ ન થાય કેટલા બધા પ્રયત્નો કરેલા, જાતને જોખમમાં મૂકીને દુર્યોધન સાથે વિષ્ટિ કરવા ગયા. પેલો તો એમને કેદમાં પૂરી દેવા તૈયાર હતો, તેમ છતાં પણ પોતાની જાતનું જોખમ ખેડીને દુર્યોધન સાથે વિષ્ટિ કરવા ગયા. પેલો માન્યો ને યુદ્ધના મેદાનમાં વળી પાછા કૃષ્ણ કર્ણને સમજાવવા જાય, કારણ કે જાણતા હતા જો કર્ણ પોતે આ પક્ષમાં આવી જાય તો દુર્યોધનનો અડધો પારો નીચે ઉતરી જશે, કારણ કે કર્ણના બળે કૂદી રહ્યો છે. તો પગે ચાવીને વળી પાછા એને સમજાવવા ગયા તો પણ એ માન્યા નહીં. આટલા બધા પ્રયત્નો યુદ્ધને નિવારવા કર્યા પછી પણ જે યુદ્ધ અનિવાર્ય થઈ પડ્યું, અને એ વખતે હવે બે બાજુ દુદુંબીઓ વાગી રહ્યા છે, શંખનાદો થઈ રહ્યા છે, અને એ વખતે અર્જુન પાછો ફસકી પડ્યો. હવે ગરમ ટાણે સાપ કાઢ્યા જેવું એને કર્યું તો ગમે તેવો માણસ અકળાઈ જાય કે ન અકળાઈ જાય. માંડવો લગ્નનો નંખાઈ ગયો હોય, શરણાઈઓ વાગતી હોય, ઢોલ ઢબુકતા હોય, અને વરકન્યા પધરાવો સાવધાન થઈ ગોર મહારાજ બોલ્યા કરતો હોય, અને એ વખતે પેલો મુરત્યો બાપને કે પપ્પા પપ્પા મારા પરણું નથી, સાધુ થઈ જવું છે, તો બાપ બે તમાચા વળગાડે કે ન વળગાડે એને. પેલા થવું હોય પહેલેથી કેવું જોઈએ, હવે આ માંડવો નંખાઈ ગયો નતા તે આ શું કર્યું કે આ અર્જુને એના જેવું જ કર્યું કહેવાય. કે યુદ્ધ નિવારવાના આટલા પ્રયત્નો થયા તેમ છતાં જે યુદ્ધ આવી પડ્યું, હવે બધી તૈયારીઓ થઈ ગઈ, અને એ વખતે બે સેના વચ્ચે રથ ઉભો રહી ગયો છે, અને એ વખતે ભાઈ સાહેબ કહે છે કે મારે લડવું નથી, તો અકળામણ થાય કે ના થાય, ગુસ્સો આવે કે ના આવે, પણ જો કૃષ્ણ ભગવાન અચ્યુત સ્થિર છે એ પોતે અકળાયા નહીં, પ્રહસન ઈવ ઉવાચ, હસતા હસતા એ અર્જુનને જે બીમારી લાગુ પડી છે એને ટાળવા માટે પોતે પ્રયત્નશીલ થાય છે, અને એ અર્જુનને બેઠો કરવા માટે કૃષ્ણ ભગવાને જે ઉપદેશ આપ્યો એ જેમાં સંગ્રહિત થયો એ આ શ્રીમદ ભગવદ્ ગીતા છે. 700 શ્લોકોનો આ ટચુકડો ગ્રંથ છે, એમાં એક શ્લોક એ ધૃતરાષ્ટ્રના મોઢે બોલાયેલો છે, જેના 41 શ્લોકો એ સંજયના મોઢે બોલાયેલા છે, જે 700 શ્લોકોમાંથી 84 શ્લોકો એ અર્જુન બોલ્યો છે, અને 574 શ્લોક એ કૃષ્ણ ભગવાનના મુખે બોલાયેલા છે. તો આમ મળીને કુલ 700 શ્લોકોનો આ ગ્રંથ એ ભગવદ્ ગીતા એ કૃષ્ણ ભગવાન તરફથી આ વિશ્વને પ્રાપ્ત થયો એ ઉપદેશ 5000 વર્ષ પહેલા અપાયેલો છે, પણ આજે પણ એ જૂનો થયો નથી. તેનું કારણ શું છે? આજે ભગવદ્ ગીતા તો 5000 વર્ષ પહેલા તૈયાર થયેલ ગ્રંથ છે, પણ આજે પણ એ ગ્રંથ જૂનો થયો નથી. 100 વર્ષ પહેલા જે પુસ્તક સૌથી વધુ વેચાતા પુસ્તકોની યાદીમાં પહેલા નંબરે હોય એનું નામ પણ આજે કોઈ જાણતું નથી. જો તો જે ભૂલાઈ ગયું, 100 વર્ષ પહેલા જે ગીત એ ગલિયે ગલિયે ગવાતું હોય, એટલું ફેમસ થયું હોય, પણ આજે એ ગીતની પહેલી પંક્તિ શું હતી એ કોઈને ખબર નથી હોતી. જે ભૂલાઈ ગયા 100 વર્ષને બધું ભૂલાઈ જાય, અરે 50 વર્ષની અંદર જૂનું થઈ જાય બધું. પરંતુ આ 5000 વર્ષ પહેલા લખાયેલી ભગવદ્ ગીતા આજે જૂની થઈ નથી તો શું એની અંદર પૂર્યું છે? અને 5000 વર્ષે આજે લોકોનું પૂજન કરે, માથે મૂકીને પોથી યાત્રાઓ કાઢે છે,
આવું કોઈ ગ્રંથને સન્માન મળતું નથી. ગમે તેટલું સારું પુસ્તક દુનિયામાં બહાર પડ્યું હોય પણ કઈ કોઈ માથે મૂકીને પોથીયાત્રા નથી કાઢતું. ત્યાં ધ સેવન હેબિટ્સ ઓફ હાઈલી ઇફેક્ટિવ પીપલ બહુ સારું પુસ્તક લાવો પોથીયાત્રા કાઢો બોરસદમાં. એવો કોને વિચાર આવ્યો? કોઈ નવલકથા કે કોઈ નવલિકા કે કોઈ વાર્તા સંગ્રહ એની કઈ પોથીયાત્રાઓ નથી નીકળી, એના કઈ પૂજન નથી થયા. અને ભગવદ્ ગીતા 5000 વર્ષથી પૂજાઈ, એને માથે લોકો મૂકીને ફરે છે. તેનું કારણ શું? તો કારણ એટલું જ છે કે એમાં અર્જુનને નિમિત્ત બનાવીને કૃષ્ણ ભગવાને માનવ માત્રના પ્રશ્નોનું સચોટ અને શાશ્વત સમાધાન આપ્યું છે. એટલા માટે આ ભગવદ્ ગીતા ગ્રંથ કે ભારતના કોઈ પણ ધર્મગ્રંથ એ જૂના થયા નથી. રામાયણ 1000 વર્ષો પહેલા થયું, ભાગવત 5000 વર્ષ પહેલા લખાયું, ભગવદ્ ગીતા 5000 વર્ષ પહેલા લખાઈ, વચનાભુ સ્વામીની વાતો શિક્ષાપત્રી 200 વર્ષ થઈ ગયા, પણ આજે પણ એ ગ્રંથો એ જૂના લાગતા નથી. કારણ કે એની અંદર મનુષ્ય માત્રના પ્રશ્નોનું શાશ્વત અને સચોટ સમાધાન એ મૂકવામાં આવ્યું. અર્જુન જેમ બે સેના વચ્ચે રથગણને ફસકાવી ગયો, એમ આપણા જીવનની અંદર પણ પરિસ્થિતિ ઘણીવાર અર્જુન જેવી થતી હોય. સંસાર વ્યવહારના પ્રશ્નોની અંદર ઘણીવાર માણસ પોતે હતાશ નિરાશ થઈ જાય, ડિપ્રેશન ફ્રસ્ટ્રેશનની અંદર ચાલ્યો જાય. એ મુશ્કેલીઓ દરેકને એ વચ્ચે ઓછે અંશે આવતી હોય છે. એક સરખા દિવસ કદી કોઈના જાતા નથી, એક સરખા દિવસો આ પૃથ્વી ઉપર કોઈ રાજાના પણ જતા નથી. કંઈક ને કંઈક પ્રશ્નો સમસ્યાઓ એ જીવનની અંદર આવે ત્યારે મનુષ્ય પણ અર્જુનની જેમ એ પોતે ફસડાઈ પડતો હોય. કિમ કર્તવ્ય મૂઢ, શું કરવું ને શું ન કરવું એની દ્વિધાની અંદર એ પોતે અટવાઈ જતો હોય છે. અને એ વખતે આવા ગ્રંથો એ આપણને માર્ગ બતાવે છે, માટે એ કદી પણ જૂના થતા નથી. એ દિવસે દિવસે વધારે ને વધારે એ પ્રેક્ટિકલ થતા હોય છે. તો અહીંયા પણ અર્જુન એ જયારે પોતે ફસડાઈ ગયો તે વખતે કૃષ્ણ ભગવાને એને બેઠો કર્યો આ ભગવદ્ ગીતા સંભળાવીને. ભાંગી પડેલાને બેઠા કરે એનું નામ ગીતા. ગીતા એટલે કોઈ શબ્દોનો સંગ્રહ નથી, પરંતુ જયારે માણસ ભાંગી પડે ત્યારે એને બેઠો જે કઈ કરી દે એનું નામ કહેવાય ભગવદ્ ગીતા. તો આ કૃષ્ણ ભગવાને અર્જુનને પોતે ત્યાં આગળ એ ઉપદેશનો સંભળાવ્યો સાર. અને એ 5000 વર્ષથી આજે દુનિયાના કોઈ પણ ક્ષેત્રની વ્યક્તિઓ એને મંત્ર મુગ્ધ કરતો આવ્યો. ભગવદ્ ગીતા એ કોઈ ખાલી હિન્દુ ધર્મનો ગ્રંથ નથી રહ્યો, પણ જેણે જેણે એને વાંચી છે દરેકને એના જીવનની અંદર કંઈક ને કંઈક નવું લાગ્યું છે. અમેરિકાની વિચારધારા ઘડવામાં જેનો મોટો ફાળો ગણાય છે એ પોતે હતા રાલ્ફ વાલ્ડો એમર્સન. એ પોતે કહેતા કે ભગવદ્ ગીતા એ માનવ જાતની મોટામાં મોટી એ સંપત્તિ છે. એક બહુ જ મોટા અણુવૈજ્ઞાનિક ફ્રિજ ઓફ કાપરા થઈ ગયા, એણે વિજ્ઞાનની કેટલીય બાબતો એ ભગવદ્ ગીતાના આધારે એના પુસ્તકોની અંદર સમજાવી છે. દારા શિકો ઔરંગઝેબનો દીકરો એ પોતે કહેતો કે ભગવદ્ ગીતાના વખાણ કરવાની શક્તિ એ મારામાં નથી. એટલો એ પોતે ભગવદ્ ગીતાથી એ અભિભૂત થઈ ગયેલો. વોરન હેસ્ટિંગ્સ કે જેણે ભારતની અંદર અંગ્રેજ સત્તાનો પાયો નાખ્યો, પણ એ વોરન હેસ્ટિંગ્સ પોતે કહેતા કે જયારે બ્રિટિશ સામ્રાજ્યનો લોપ થઈ જશે અને એના સમૃદ્ધિના સ્ત્રોતની યાદ પણ બાકી નહીં રહે ત્યારે પણ ભગવદ્ ગીતાનો ઉપદેશ એ લાખો માણસોના જીવનમાં પ્રકાશ પાથરતો રહેશે. અને આજે આપણે જોઈએ છીએ કે બ્રિટિશ સામ્રાજ્ય જે એક વખત આખી દુનિયામાં ફેલાયેલું એ આજે સમયટા એને ખાલી બ્રિટન પૂરતું સીમિત થઈ ગયું, પરંતુ ભગવદ્ ગીતા એનો પ્રકાશ એ લાખો લોકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. મહાત્મા ગાંધીજી એવું કહેતા કે જયારે નિરાશાઓ મારી સામે ઘૂરકે છે, જયારે હતાશાઓ મને ઘેરી વળે છે, જયારે ક્ષિતિજમાં આશાનું એક પણ કિરણ દેખાતું નથી, ત્યારે હું ભગવદ્ ગીતા તરફ વળું છું અને એમાંથી એકાદ શ્લોક મને એવો મળી આવે છે જેને કારણે હું કચડી નાખેવા દુઃખો વચ્ચે પણ મલકાવા લાગુ છું. મારું જીવન અનેક બાહ્ય કરુણ પ્રસંગોથી ભરેલું છે, પણ એ પ્રસંગો મારી ઉપર જો કોઈ દેખીતી અસર મૂકી ન ગયા હોય તેનું શ્રેય ભગવદ્ ગીતાને ફાળે જાય. તો આ અસર એમના જીવનની અંદર એમણે પોતે અનુભવેલી, તો
એવી વાત આ ભગવદ્ ગીતામાં મૂકવામાં આવી છે કે કોઈ પણ ક્ષેત્રની વ્યક્તિ હોય એને એમાંથી પોતાનું ઉપયોગી કંઈક ને કંઈક પ્રાપ્ત થઈ રહે. તો અહિયાં હવે અર્જુનને કૃષ્ણ ભગવાન એ પોતે આ ઉપદેશ સંભળાવી રહ્યા છે. ગીતાની મહત્તા આ છે કે પ્રશ્નની રજૂઆત તો છે પણ એનું સનાતન સમાધાન એમાં મૂકવામાં આવ્યું. પ્રશ્ન તો હોય પરંતુ ભગવદ્ ગીતા કહે છે કે એના ઉત્તર પણ છે. સમસ્યા ભલે આવે સમાધાન પણ છે, મુશ્કેલીઓ ભલે આવે માર્ગદર્શન પણ છે. તો એ અહીંયા રજૂઆત કરવામાં આવી છે. એટલા માટે એ ભગવદ્ ગીતાનો ઉપદેશ એ કદી જૂનો થયો નથી. તો શું કરવું જયારે જીવનમાં મુશ્કેલી આવે ત્યારે? તો ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 7મા શ્લોકમાં અર્જુન પોતે કહે છે કે યચ શ્રેયઃ સ્યાન નિશ્ચિતમ બૃહિતન્મે શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. કે હે ભગવાન, હવે મને શું કરવું ને શું ન કરવાનો કોઈ ખ્યાલ આવતો નથી, એટલે હું તમારો શિષ્ય થઈને તમારા શરણે આવ્યો છું. શિષ્યસ્તેહમ સાધિ એટલે કે તમે મને કંઈક માર્ગદર્શન આપો. મામ ત્વામ પ્રપન્નમ, તમારો શરણાગત થઈને તમારી પાસે આવ્યો છું. તો આપણા જીવનની અંદર પણ જયારે મુશ્કેલીઓ આવે ત્યારે ભગવદ્ ગીતા સમજાવે છે કે સાચા માર્ગદર્શકને શોધવા એ જ ઉત્તમ ઉપાય છે. માણસના જીવનમાં ઘણી વાર મુશ્કેલી આવે, દુઃખ આવે, પ્રશ્નો આવે, તો કેટલાક તો પ્રશ્નો અને મુશ્કેલીઓને દૂર કરવા માટે દારૂ ઢીંચવા માંડતા હોય. બોલ, હવે એમ કરતા જો મુશ્કેલીઓ ટળતી હોય તો પછી લોકો એ દારૂને સંકટ મોચન દેવતા તરીકે પધરાય કે ના પધરાય મંદિરમાં. પણ એવું નથી, પણ આ ઉપાય કરે. ઘણી વાર લોકો ડ્રગ્સ લેવી જાય, ઘણી વાર લોકો વ્યસનના રવાડે ચડી જાય, ઘણી વાર મુશ્કેલી પ્રશ્ન લોકો ફિલ્મ જોવા જતા રહે, એમાં ડબલ ઉપાધિ કરી પાછા ઘેર આવે. પણ આ રીતે એ પ્રશ્નો કોઈ ચડતા નથી. પ્રશ્નને ટાળવા માટે ભગવદ્ ગીતા સમજાવે છે કે જેમ અર્જુન એને શું કર્યું, એ કૃષ્ણના શરણે ગયો, એમ આપણા જીવનની અંદર પણ જયારે પણ એવા પ્રશ્ન આવે ત્યારે સાચા ગુરુ, સાચા માર્ગદર્શક એની પાસે આપણે જવું જોઈએ. એ આપણને મુશ્કેલીમાંથી રસ્તો શોધી આપે, એ આપણને મુશ્કેલીની અંદરથી બહાર કાઢે. જેમ કૃષ્ણ ભગવાનની પાસે અર્જુન ગયો તો કૃષ્ણ ભગવાને એના રથને એ વિઘ્નો વચ્ચેથી છેક વિજય સુધી પહોંચાડ્યો. એમ આપણા જીવનમાં પણ મુશ્કેલીઓ આવવાની, આપણે બધા અર્જુન જેવા જ છીએ અને કંઈક ને કંઈક પ્રશ્ન એની અંદર આવવાના જેમાં આપણે ફસડાઈ જઈએ. શું કરવું શું ન કરવું આપણને કંઈ સૂજે નહીં. એક કવિએ લખ્યું છે કે રેખામાં રહો અડોઅડ બિંદુઓનો ફાળો, સંસાર બીજું કાંઈ નહીં સમસ્યાનો સરવાળો. આ સંસાર એટલે શું છે? તે સમસ્યાનો સરવાળો છે. એક સમસ્યા પૂરી થઈને બીજી આવે, બીજી જાય, ત્રીજી આવે અને એની અંદર આપણે ડિપ્રેસ ફ્રસ્ટ્રેટ થઈ જઈએ. ત્યારે અહીંયા ભગવદ્ ગીતા કહે છે કે એવા સાચા ગુરુના શરણે જવું જોઈએ, એ આપણને એમાંથી બેઠા કરે. જેમ 5000 વર્ષ પહેલા અર્જુન પોતે ફસડાઈ ગયો ત્યારે કૃષ્ણને બેઠા કર્યા, એમાં વર્તમાન કાળની અંદર આપણે જોયું કે એવા કેટલાય ફસડાઈ પડેલા અર્જુનોને પ્રમુખ સ્વામી મહારાજે પોતે બેઠા કરેલા. એમના એક એક શબ્દ એ ભગવદ્ ગીતા બની ગયા. મુંબઈની અંદર એક કુટુંબ છે, એ કુટુંબની અંદર 4 મેમ્બર રહેતા હતા, પતિ પત્ની અને દીકરો દીકરી. ચારે જણા સારું ભણેલા, સારું કમાનારા અને સારા ફ્લેટ સારા બંગલાની અંદર વધારે, દરેકને ફરવા માટે ગાડીઓ, સારા અલગ રૂમ, બધી રીતની સુખ શાંતિ. પરંતુ પરિવારમાં એવો ખટરાણ કે કોઈને એકબીજા જોડે બોલવા ચાલવાનો વ્યવહાર રહ્યો નહોતો. અને એ જોઈને જે ઘરનો મોભી હતો વડીલ, એનું બિચારાનું હૈયું વલો વહી જાય. એને થાય કે આ દીકરા દીકરો નાના માટે ભણાયા, હવે મારી જોડે બેન 5 મિનિટ વાતો કરવા તૈયાર નથી. અને એને ખૂબ એવી રીતે અંતરમાં લાગી આવતું. એકવાર એને પોતાના એક મિત્ર જે સત્સંગી તેને વાત કરી કે ઘરની અંદર આ પ્રોબ્લેમ છે, શું કરવું. ત્યારે સત્સંગીએ કહ્યું કે તમે પ્રમુખ સાહેબને પત્ર લખો ને, એ તમને માર્ગદર્શન આપશે. તો પેલા કે ભાઈ હું ક્યાં સત્સંગી છું કે મારા પત્રોનો જવાબ આવે. ત્યારે આ સત્સંગીએ કહ્યું કે ભાઈ એવું કાંઈ નથી, સ્વામી બાપા ઉપર તો જે કોઈ પણ પત્ર લખે એનો ઉત્તર હંમેશા આપતા હોય. 7.5 લાખ પત્રો સ્વામી બાપાએ લખ્યા, વિચાર તો કરો. આજે આ કેટલી મોટી વાત કહેવાય. આપણે એક અક્ષર વચન પોથી લખવાની આમાં નાકે દમ આવી જતો. જોજો પેલા નિયમ લીધો હોય ને, ઘણી વાર અક્ષર વચન પોથી કે અમૃત વચન પોથી છંદુ પાનાની બુક હોય છે,
પણ એક બુક ભરતા ભરતા તો આપણે આમ કેટલી વાર આ ઝટકાર નાખીએ. આમ જરા આમ શરૂઆતમાં લખે, થોડું પાછળથી લખતા, એટલે આમ સંતોષ ને ભરાતું આવે છે કે. અને એવા જાત જાતના નુસખા કરીએ ત્યારે એક નોટબુક આપણી ભરાય. એમાં પાછા શરૂઆતના 5-10 પાનામાં જ અક્ષર હારા હોય, પાછળ તો ભાઈ તમિલ તેલુગુ મલયાલમમાં લખેલું હોય, એમ જલેબી ગુજરાત જેવું દેખાય તમને. પણ તોય આપણે આમ એક નોટબુક ભરવામાં આપણને એક તકલીફ થઈ જાય. તો 7.5 લાખ પત્રો લખવા એટલે કેટલી મોટી વસ્તુ. તો પેલા સત્સંગીએ સલાહ આપી કે તમે ભલે સત્સંગી ના હો પણ સ્વામી બાપાને પત્ર લખો, એ જરૂર તમને માર્ગદર્શન આપશે. અને પેલા ભાઈએ જે કઈ પોતાની વિતક કથા હતી એ પત્રમાં સ્વામી બાપાને લખી જણાવી. સ્વામી બાપાએ ઉત્તરની અંદર 4 લીટીઓ લખી જવાબમાં. અને પત્ર ઘેર આવ્યો તો સ્વામી બાપાએ ભલામણ કરેલી કે બધા ભેગા મેસીને વાંચજો. એટલે પહેલી વાર પેલા ઘરના વડીલે બધા 4 મેમ્બરને ભેગા કર્યા. બાકી કોઈ દાડ ભેગા જ નહોતા થતા. જમવામાં ભેગા નહીં, ખાવામાં ભેગા નહીં, કામકાજમાં ભેગા નહીં. અને પોતપોતાની રીતે બધા ધર્મશાળામાં રહેતા, એમાં જ ઘરમાં રહેતા. હા, એક વખત ભેગા થતા જયારે ઝઘડવાનું હોય ત્યારે, બાકી ભેગા થવાની વાત જ નહોતી. પણ સ્વામી બાપાનો પત્ર આવ્યો અને બધા ભેગા થયા. અને જેમ જેમ એ પત્રની લીટીઓ વંચાતી ગઈ તેમ તેમ એ શબ્દોનો શું જાદુ થયો કે દરેકને પોતાની ભૂલ સમજાઈ નહીં, દરેકે પોતાની ભૂલ કબૂલી કે ભાઈ આ મારાથી આમ બોલાઈ ગયું હતું, મારાથી આમ થઈ ગયું હતું. કબૂલી એટલું નહીં, બધાએ નિર્ધાર કર્યો કે હવે ફરીવાર આવી ભૂલ આપણે આ ઘરમાં કરવી નથી. અને જે પરિવાર, જે ઘર એ નરક જેવું હતું, એ નંદનવન જેવું થઈ ગયું. આજે પણ એ ઘરમાં તમે જાઓ તો ઘરનો જે ડ્રોઈંગ રૂમ હોય, પહેલો મેઇન રૂમ, તેની દિવાલ ઉપર કોઈ ઇન્ટિરિયર ડેકોરેશન નથી. પ્રમુખ સ્વામી મહારાજનો આ પત્ર એ મઢાઈને ત્યાં ચોંટાડવામાં આવ્યો. અને લોકો કહે છે કે અમારું ઘર એ ઘર રાખ્યું હોય તો પ્રમુખ સ્વામી મહારાજની આ 4 લીટીઓ. જોજો, સ્વામી બાપાએ આવા કેટલાય ભાંગી પડેલા અર્જુનોને, કુટુંબોને બેઠા કર્યા. એ ભગવદ્ ગીતા એ બોલે. ભગવદ્ ગીતા એટલે ખાલી આમ 700 શ્લોકોનો સંગ્રહ એ જ ભગવદ્ ગીતા, એવું નથી. પણ જે કોઈ પણ ભાંગી પડ્યા હોય એને બેઠા કરી દે, એનું નામ ભગવદ્ ગીતા છે. તો જે ભૂમિકા કૃષ્ણ ભગવાને નિભાવેલી 5000 વર્ષ પહેલા અર્જુન માટે, એ ભૂમિકા પ્રમુખ સ્વામી મહારાજ આ કળિયુગની અંદર નિભાવીને હજારો અર્જુનોને આ જિંદગીના જંગની અંદર જીતાડેલા. તો આવા ગુરુને મુશ્કેલીના પ્રસંગે શોધવા એ ભગવદ્ ગીતા કહે છે કે યોગ્ય ઉપાય છે. કારણ કે એવા ગુરુ એ આપણને આ જીવનના ઝંઝાવાતોમાં સાચું માર્ગદર્શન આપી અને આપણને આગળ લઈ જતા હોય. તો જયારે પણ મુશ્કેલીઓ આવે ત્યારે બીજું કઈ કરવાનું નથી હોતું પણ એવા માર્ગદર્શક ને શોધવા. અને પણ પ્રત્યક્ષ જોઈએ, પાછું ફોટા વા હોય ન ચાલે. એમ અર્જુન ની સામે કૃષ્ણ પ્રત્યક્ષ હતા, ત્યાં ફોટો નતો રથની અંદર કૃષ્ણ ભગવાનનો, એમનો કઈ મૂર્તિ નહોતી મૂકી. હલતા ચાલતા કૃષ્ણ હતા, એને અર્જુન ને બહાર કાઢ્યો છે. એમ આપણા જીવનની અંદર પણ જયારે જયારે પણ આવું મહાભારત સર્જાય, જયારે જયારે પ્રશ્ન ઉભા થાય, ત્યારે એ પ્રગટ ગુરુ દ્વારા એનું સમાધાન આપણને મળતું હોય છે. જે પ્રમુખ સ્વામી મહારાજ હજારોના જીવન સંગ્રામમાં આવી જીત અપાવી, એ જ પ્રમુખ સ્વામી મહારાજ આજે મહંત સ્વામી મહારાજ દ્વારા એ કાર્ય કરી રહ્યા છે. તો આવા ગુરુ મળે ત્યારે આ ભગવદ્ ગીતા સાર્થક થાય. જેના જીવનમાં ભગવદ્ ગીતા ઉતરી હોય એના થકી આ કાર્ય થતું હોય. કૃષ્ણ ભગવાને પોતે ભગવદ્ ગીતા ઉચ્ચારી અર્જુન બેઠો થયાનું કારણ શું? કારણ કે ભગવદ્ ગીતા કૃષ્ણના જીવનમાં આર પાર ઉતરી ગઈ હતી. બાકી આ કાર્ય ન થાય. એકવાર એક અંગ્રેજ માણસ આવ્યો વિવેકાનંદ સ્વામી પાસે અને આખી ભગવદ્ ગીતા એ પોતે મોઢે બોલી ગયો, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રેથી શરૂ કરી અને યત્ર યોગેશ્વરો કૃષ્ણ સુધી. અને વિવેકાનંદ સ્વામી પૂછ્યું કે આ તમારી ભગવદ્ ગીતાને? વિવેકાનંદ સ્વામી કે ના, આ નહીં. કે આ કેમ નહીં? એમ કઈ વળી પાછો સરખડાટ કડકડાટ બોલી ગયો કે આ નહીં તો બીજી કઈ ભગવદ્ ગીતા તમારી? ત્યારે વિવેકાનંદ સ્વામી કહ્યું કે ના, તમે બોલે અમારી ભગવદ્ ગીતા નહીં. કે કેમ ના પાડો છો? તમે શ્લોકે શ્લોક સરખાઈ જુઓ, જે પ્રમાણે અંદર છે એ પ્રમાણે જ હું બોલું છું. ત્યારે વિવેકાનંદ સ્વામીએ કહ્યું કે તમારા મોઢાની અંદરથી દારૂ ગંધાય છે, તમારા મોઢાની અંદર માંસના લોચા જાય, એમાંથી નીકળે અમારી ભગવદ્ ગીતા હોય નહીં. અમારી ભગવદ્ ગીતા તો એવું જીવન જેનું હોય એના મોઢામાંથી નીકળતી હોય.
तो भगवद गीता नो उपदेश ये कृष्ण ना जीवन में आरपार उतरेलो त्यारे अर्जुन पोते बैठो थयो एम जीवनारा जे होय आ शास्त्र प्रमाणे ये आपणे बैठा करी जाने। प्रमुख स्वामी महाराज नु आखू जीवन ये भगवद गीता ना शब्दे शब्दे मळतु आवे होत एटले एमना शब्दों नी धारी असर थती। प्रमुख स्वामी महाराज कोई आम मोटी कथा वार्ताओ पारायणो करता एवुं नहोतुं पर एमना सीधा सादा शब्दो એનાથી લોકોના જીવનની અંદર આ તેજ પુરાઈ જતો। આજે ભગવદ ગીતાની કે ભાગવતની કે રામાયણની કથાઓ કરનારા પારણ કરનારાઓ કથા પારાય પૂરી કરે પછી કોઈ બિડીન ઠૂઠવે છૂટવા તૈયાર હોતું નથી। આમ પ્રમુખ સાહેબ આજના સાદા સીધા શબ્દોથી હજાર કરતા વધારે નવયુવાને સંસાર છોડી દીધા લો। તો આ ભગવદ ગીતા સાચી તેના જીવનની અંદર જે ઉપદેશ આવે છે તો અહીંયા કૃષ્ણ ભગવાને હવે અર્જુનને એની હતાશા નિરાશામાંથી બહાર કાઢવા માટે જે ઉપદેશનો પ્રારંભ કર્યો એ ભગવદ ગીતા છે। એનો ઉપદેશ એ શું છે એની આગામી દિવસોમાં આપણે વાત જોઈશું પણ આજે એના પ્રથમ અધ્યાયની વાત અહીંયા આપણે કરી જેનું નામ વિષાદ યોગ છે। વિષાદ યોગ નામ કેમ આપ્યું કે જો ભગવાન કે સંત મળે તો આપણો વિષાદ પણ યોગ બની જાય। વિષાદ એટલે દુઃખ, વિષાદ એટલે મુશ્કેલી, વિષાદ એટલે પ્રશ્ન, એ પ્રશ્નો ને મુશ્કેલી વાળું જીવન પણ યોગ એટલે કે સમાધિનું સુખ આપે એવું બની જાય જો ભગવાનને સંત મળે તો। એટલા માટે એના પહેલા અધ્યાયનું નામ આપવામાં આવ્યું વિષાદ યોગ। જીવનમાં દુઃખ આવે તેથી ગભરાવાની જરૂર નથી, વિષાદ આવે તેથી ગભરાવાની જરૂર નથી, પણ એનું સમાધાન સાચા ગુરુનો સમાગમ છે એ જો આપણને મળે તો વિષાદ પણ યોગ બની જાય, ઉપાધિ પણ સમાધિ બની જાય, એ ઉપાધિ નડે નહીં એમાં પણ સમાધિના જેવું સુખ આપણને આવે। તો આ જ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનો સંદેશ છે એ આપણા જીવનની અંદર આપણે ઉતારવાનો છે। ભગવદ્ ગીતાની આ પૂર્વ ભૂમિકા આપણે આજે જોઈ, એ પૂર્વ ભૂમિકા બાદ એ ભગવદ્ ગીતાનો પ્રારંભ એ કેવી રીતે થયું આપણે જોયું, એ બધાના સાર રૂપે એક જ વાત આવે છે કે આપણા જીવનની અંદર ગુરુનું બળ અને પરમાત્માનું બળ હોય તો કોઈ પણ પ્રકારનું વિઘ્ન એ આપણને નડી શકતું નથી। ગમે તેવી મુશ્કેલીમાંથી પણ માણસ એ બહાર આવી શકે છે, વિઘ્ન વચ્ચે પણ એ વિજય મેળવી શકે છે। હવે ભગવદ્ ગીતાના ઉપદેશમાં ત્રણ મુખ્ય મુદ્દાઓ કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે। એ ત્રણ મુદ્દા કોઈ પણ વ્યક્તિ જો જીવનમાં દ્રઢ કરે તો કુરુક્ષેત્રના મેદાનમાં જેમ અર્જુન જીત્યો તેમ જિંદગીના જંગમાં એ વ્યક્તિનો પણ વિજય થઈ શકે એમ છે। એ કયા ત્રણ મુદ્દા છે એની વિશેષ વાતો આવતીકાલથી આપણે આગળ વધારીશું। આજે મહારાજ સાંઈના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે જેમ અર્જુનને એવા સાચા પથદર્શક માર્ગદર્શક મળ્યા અને એનો જીવન રથ એ ક્યાંય ખોટકાયો નહીં, એમ આપણને પણ આપણા જીવનમાં એવા પ્રમુખ સ્વામી મહારાજ મહંત સ્વામી મહારાજનો યોગ પ્રાપ્ત થયો છે એમના હાથમાં આપણે આ જીવનની લગામ જે હર હંમેશા આપણે સોંપેલી રાખીએ અને આપણે પણ આ જીવનની અંદર અર્જુનની જેમ યશસ્વી તેજસ્વી ઓજસ્વી થઈને વિજયી બની શકીએ એવું બળ બુદ્ધિ શક્તિ આપણને પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના। શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય।